જ્ઞાની પુરુષોનું જીવન એક દરિયા જેવું હોય છે, જેમાં અનેક રત્નો હોય છે. અનેક એવા પ્રસંગો જેનાથી તેમના અનેક ગુણો છતાં થાય છે. પરમ કૃપાળુ દેવનું એ દિવ્ય જીવન નો માત્ર એક પ્રસંગની પ્રસ્તુતિ આજે થઈ. દેવ વિલયના એ ઘટના, બાહ્ય ઘટના, ભીતરી ઘટના, વર્ષો પછી પણ જ્ઞાની પુરુષોના જીવન પ્રસંગો નું પઠન કેમ થાય છે, ગાન કેમ થાય છે, પ્રસ્તુતિ કેમ થાય છે, જાણતા હોવા છતાં વિશાળ સંખ્યામાં ભેગા થઈ અનેક સામૂહિકપણે શ્રવણ કીર્તન કેમ કરીએ છીએ. જેટલી વાર એ પ્રસંગો ને ફેરવીએ, જ્ઞાનીની ઓળખાણ એટલી ઊંડી થતી જાય. આપની યોગ્યતા બદલાય તેમ તેમ એ પ્રસંગની છાપ પણ આપના ઉપર ઊંડી થતી જાય. આત્મહિતની પ્રેરણા આપે અને આત્માર્થી જીવે કેવી અને કેટલી તૈયારી કરવાની જરૂર છે. ખાલી પરાવર્તના માટેનો અભ્યાસ પર્યાપ્ત નથી. આંતરિક કેટલી તૈયારી કરવાની જરૂરી છે એનું માર્ગદર્શન વારંવાર અપાતું જાય. અંતકાલ એક એવી ઘડી છે જ્યાં અજ્ઞાની જીવ આમ પણ મૃત્યુથી ડરતો હોય. વૃદ્ધ અવસ્થા આવે એટલે થોડું વધારે ડરવા લાગે. એમાં બી કોઈ વ્યાધિ રોગ આવે એટલે વિશેષ ભયની લાગણી અનુભવે. ખેદ થાય, વેદનાની ભીંસમાં ભીસાતો જાય. સંયોગ દ્રષ્ટિ ઘટવાને બદલે વધતી જાય. કોઈને કોઈ સાથે જોઈએ, દવા વગેરે બધું પાસે જોઈએ, વધુ ને વધુ સંયોગ દ્રષ્ટિ એની થતી જાય અને દેહ ઉપર જ દ્રષ્ટિ હોવાના કારણે બહિર્મુખતા પણ વધતી જાય. એની સામે અંતકાલે જ્ઞાની જેમ સતી સ્ત્રી હોય, એનો પતિ મરી જાય, કેટલા ઉલ્લાસપૂર્વક, ઉલ્લાસ બોલું કે સુરાતનપૂર્વક, સ્વેચ્છાએ ચિતા ઉપર ચડવા તૈયાર થાય. એવી રીતે સ્વેચ્છાએ સુરાતનપૂર્વક જ્ઞાની અંત સમયે નિસ્પૃહ ભાવે કલેવરને છોડી દે છે. ડૂબલો પતલો પણ રજપૂત હોય અને યુદ્ધનું નગારું વાગે ને એનો અવાજ સાંભળે તો હાથમાં જે હોય એ લઈને દોડવા લાગે, સંગ્રામે ચડે. મોક્ષ માટે જે સંગ્રામે ચડ્યા છે તેઓ આવા અવસરે તો આત્મભાવની પીક પર હોય. બે દ્રષ્ટિથી આ પ્રસંગ આપણે આલેખીએ છીએ. એક
ભક્તની દ્રષ્ટિએ, એક સાધકની દ્રષ્ટિએ. ભક્તની દ્રષ્ટિએ લગભગ ભક્તની દ્રષ્ટિથી જ આપનું વર્ણન શરૂ થાય તો વિયોગ થયો, વિરહ થયો, વિરહના પદો ગવાય, વર્ષો સુધી તો વિરહના પદો જ આવા પ્રસંગે લેતા, કારણ કે અંતરમાં એવો પ્રશસ્ત રાગ, એટલે આ પ્રસંગને એક જ દ્રષ્ટિકોણથી જોયો કે આપણને પ્રભુનો વિયોગ થયો, બસ. પણ જ્યારે એક સાધક સંગ્રામે યુદ્ધે ચડ્યો હોય, એની ખુમારી, એનું શુરાતન, એમની દેહ પ્રત્યેની નિષ્પૃતા, એ એંગલથી જોઈએ, એ દ્રષ્ટિકોણથી જોઈએ તો ખૂબ ખૂબ પ્રેરણા મળે. દિવસો સુધી તો દેહની આલ પંપાલ કરવાનું મન ન થાય, કે કોઈ પ્રતિકૂળતા આવે તો એની ઉપેક્ષા, ઇગ્નોર કરવાની વૃત્તિ સહજ થવા લાગે, માત્ર આવા પ્રસંગોનું શ્રવણ કરવા માત્રથી. કેવી ખુમારી! જ્યાં અજ્ઞાની ખેદમાં છે, અજ્ઞાની ભીંસમાં છે, અજ્ઞાની જીવને કેટલી બીક કે ભય છે, ત્યાં જ્ઞાનીની કેવી ખુમારી છે. જે રેગ્યુલરલી પ્લેનમાં ટ્રાવેલ કરતો હોય, વારંવાર પ્લેનમાં ટ્રાવેલ કરતો હોય, પ્લેનમાં બેસે છે, એની સીટ પર બેસી જાય છે, એનો બેલ્ટ બાંધી લે છે, એનું કોઈ કામ હોય તો કામ કરવા લાગે છે, મેગઝીન વાંચતો હોય તો મેગઝીન વાંચે છે, એમાં લીન થઈ જાય છે. ક્યારે પ્લેન રનવે પર દોડ્યું, ક્યારે રનવે પરથી ટેક ઓફ કર્યું, એને કાંઈ ફરક પડતો નથી. એ એના કાર્યમાં મશગુલ રહે છે. જે ક્યારેક જ અથવા તો પહેલી વાર જતો હોય, એને કાં તો કુતૂહલ હોય, ઉત્સુકતા હોય, for that experience, that feeling, કે ભય હોય. મેં તો લોકોને આમ પકડતા પણ જોયા છે. પણ જે વારંવાર ટ્રાવેલ કરતો હોય તો એના કામમાં મશગુલ હોય, બહાર શું બદલાયું એ જાણવાની પણ તસદી ન હોય, એની ખુમારીમાં હોય, એની મસ્તીમાં હોય, જે પ્રકારની એની મસ્તી હોય, મસ્તીમાં હોય. ન એની મસ્તી ખંડિત થતી હોય, ન એને ભય ભાસતો હોય. પોતાના જ ભાવમાં એ ટેક ઓફ કરી અને હજારો ફીટ ઉપર ચાલ્યો જાય. પોતાના જ ભાવમાં. અને 12માં તો કેટલું ઘટી ગયું. 12માં તમે પૃથ્વી છોડી દીધી, તમે પૃથ્વી ઉપરથી નીકળી ગયા. આટલી બધી ઘટના 12 બને, વાદળાની પણ ઉપર ચાલ્યા ગયા, તો પણ અંદરની જે મસ્તી, જે પ્રકારની એની મસ્તી છે, એ મસ્તી ખંડિત થતી નથી. બે જીવની દશા જોઈએ, એક અજ્ઞાનીનો અંતકાલ, એક જ્ઞાનીનો અંતકાલ. તો આપણે લાગે નહીં કે સર્વ જીવ છે સિદ્ધ સમ, એવું ભાષે નહીં. એટલો ફેર, ક્યાં આકુલતા, વ્યાકુલતા, કેટલી બધી, કેટલું આર્ત ધ્યાન, રૌદ્ર ધ્યાન, સંકલ્પ વિકલ્પ, રુદન, અને ક્યાં આ ખુમારી કે જોનારને પણ એમ લાગે કે આ દ્રશ્ય જોયા જ કરીએ, જોયા જ કરીએ. કપડાં બદલતા હોઈએ, એમાં જાણે બહુ વિશેષ આયાસ કે પ્રયત્ન પણ આપણે કરવો ન પડે. એક કપડાં બદલીને બીજા કપડાં ધારણ કરી, એટલી સરળતાથી આ જીવનનો ત્યાગ, આ દેહનો ત્યાગ જ્ઞાની કરી શકે છે. બિલકુલ તે વખતે શરીરમાં થતી કોઈ પણ વેદનામાં તનાઈ જવા વિના એકદમ. મિડલ ઇસ્ટના સંત મંસૂર, એના સંબંધી
કોઈક અમુક લોકોએ સુલતાનના કાન ભંભેર્યા અને સુલતાન આવેશમાં આવીને કહે છે કે નગરની વચ્ચે મંસૂરને લટકાવો અને જીવતા જ હાથ પગ એના કાપી નાખો. નગરની વચ્ચે મંસૂરને લાવવામાં આવે છે. મને યાદ કરાવજો, મારે પત્ર લેવાનો છે. નગરની વચ્ચે મંસૂરને લાવે છે. મંસૂરના મુખ પર બિલકુલ ભય, ચિંતા, વ્યાકુલતા નથી. એક હાથ કાપવામાં આવે છે, થોડી સ્માઇલ વધે છે. બીજો હાથ કાપવામાં આવે છે, થોડી સ્માઇલ વધે છે. તે આજુબાજુ લોકો આ તમાશો જુએ છે, પણ આ રહસ્ય સમજી શકતા નથી. આ સ્માઇલનું, આ હસવાનું રહસ્ય સમજી શકતા નથી. કોઈક પૂછે છે, કારણ કે હજી જીવિત છે, અને એટલું જ કહે છે કે આ દેહરૂપી ઘર તો મેં ક્યારનું છોડી દીધું છે. હવે એ ઘરના બારી બારણા તોડવામાં આવે તેમાં મને શું? એક જ વાક્ય આખા જીવનનો પુરુષાર્થ એમાં દેખાય. એના બારી બારણા છૂટા બી કરે તેમાં મને શું? મને તો એનો સ્પર્શ માત્ર નથી. અને જેને એમ લાગે છે કે તેઓ મને સ્પર્શી શક્યા છે, એ લોકોની મૂર્ખતાનો કોઈ પાર નથી. કેવી ખુમારીપૂર્વક દેહ ત્યાગ થાય છે. એટલે પ્રસ્તુતિમાં જેમ કહ્યું કે પ્રભુ મૃત્યુંજય હતા, એ વાત કેટલી સાચી છે. પ્રાણઘાતક પીડા, ભયંકર પીડા. તે વખતે આ રોગના એવા ઉપચારો બી નહોતા. હવે તો ઘણા ઉપચારો છે. હવે તો ઘણી રીતે શાતા આપી શકાય એવા સાધનો છે. પણ 125 વર્ષ પહેલા સમજો, લગભગ 123 વર્ષ, બરાબર, જોત જોતામાં 22, જોત જોતામાં તો દેહ વિલયના 125 વર્ષ સુધી પહોંચી જશે. તો ભયંકર પીડામાં આનંદિત. તો એ આનંદ ક્યાંથી આવે છે? કયા દ્વારથી આવે છે? કયા ઘરમાંથી આવે? આત્મ સ્વરૂપમાં નિમગ્ન રહેવાથી પ્રભુ આનંદિત, મોહ ક્ષોભ રહિત સ્થળાંતર કરી દે છે. સ્થળ બદલી નાખે છે. પણ તે વખતે ન મોહ છે, ન ક્ષોભ છે. દેહને છોડવાનો ક્ષોભ નથી. સ્વજનો પ્રત્યેનો કોઈ મોહ નડતો નથી. કેટલી સરળતાથી એમ પુસ્તક બંધ કરતા હોય એવી રીતે બેન બોયલા અકાઉન્ટ શટ કરી દીધા, જવાબદારીઓ બધી ડેલિગેટ કરી દીધી, અને જાણે કાર્ય પૂરું થયું. આમ પુસ્તક બંધ કરીએ એવી રીતે આખો ખેલ આટોપી દે. કેટલું નિસ્પૃહતાથી એમાંથી પસાર થયા હશે પ્રભુ, કે આમ શટિંગ ધ બુકની જેમ આખું ભરત ક્ષેત્રનું અકાઉન્ટ ક્લોઝ કરી. કેવલ લગભગ ભૂમિકા પહોંચીને દેહ વિયોગ સ્વહસ્તે લખી ગયા. કેવલ લગભગ. કેવી નિર્ભયતા, કેવી નિસ્પૃહતા, કેવી આત્મ જાગૃતિ. અખંડપણે સ્વરૂપમાં ઝૂલતા. બહારની કોઈ બી ઘટના સાથે જાણે સંધિ જ ન થાય. એ આત્મ ખુમારી ને ઘાત ન પહોંચે કોઈ પણ પ્રસંગ, અને અંતરની એ ખુમારી ને કાંઈ થાય નહીં. એટલે કેવી સ્થિર આત્મદશ. તમે આત્મજ્ઞાન શબ્દ બોલો એ બહુ ઓછો છે. આત્મસ્થિરતા બોલો.
આત્મજ્ઞાન તો અવશ્ય, પણ એક વાર તમે એક લોટરી લાગી જાય, એક ડીલ થઈ જાય ને સરસ કમાઈ લો, અને એક સ્થિરતા, એમાં તો ઘણો ફેર છે. એક જણાએ મને પૂછ્યું, શ્રીમદ કઈ ગતિમાં ગયા? કોઈ કહે છે કે સ્વર્ગે ગયા, ઊંચા વૈમાનિક દેવ ગતિ પ્રાપ્ત. કોઈ કહે છે મહાવિદ્ય ક્ષેત્રમાં. કઈ ગતિ? પહેલા મેં કીધું, આત્મસ્થ હોય ને એની ગતિ જ નથી હોતી. જે આત્મમાં સ્થિર હોય એ ગતિ જ કરતો નથી. પણ એ જવાબ એમને ન ગમ્યો. સો ઓબ્વિયસલી ટેકનિકલી જોઈએ તો સ્વર્ગ જ આવે, કારણ કે સમ્યક દ્રષ્ટિ જીવ દેહ ત્યાગ કરીને દેવગતિ પામે, અને જેટલી સ્થિરતા વિશેષ એટલે ઊંચું દેવલોક પ્રાપ્ત થાય. ટેકનિકલી જોઈએ તો, સામાન્ય સિદ્ધાંત જોઈએ તો આમ જ આવે. પણ સિદ્ધાંતના એટલા બધા અપવાદો હોય છે, જે કેટલાક તો શાસ્ત્રમાં આલેખાયા છે, કેટલાક તો આલેખાયા બી નથી. પ્રભુનું વચન છે, તેથી દેહ એક જ ધારીને જાસું સ્વરૂપ સ્વદેશ. અને હમણાં એ મારો વિષય નથી, અને કંઈ પ્રૂવ કરવો હોય તો હું પ્રૂવ કરી શકું એમ છું. પણ જે પણ હોય, સામાન્ય શાસ્ત્ર જ્ઞાનથી જે માન્યતા હોય, વિશેષ જ્ઞાનથી જે પણ માન્યતા હોય, મેં તો એટલું કીધું, 1957 પહેલા પણ એ આત્મા પહેલા પણ પછી પણ સ્વદ્રવ્ય, સ્વક્ષેત્ર, સ્વકાલ અને સ્વભાવનું જ વેદન કરતો હતું. ત્યારે પણ પરદ્રવ્ય, પરક્ષેત્ર, પરકાલ અને પરભાવનું વેદન કર્યું જ નથી. એટલે જ્યારે રાજચંદ્ર રૂપી દેહમાં બિરાજમાન હતો એ આત્મા, ત્યારે પણ રાજચંદ્રને વેદ્યા નથી. અને ભરત ક્ષેત્રમાં હતા ત્યારે ન ભરત ક્ષેત્રનું વેદન, પર ક્ષેત્રનું વેદન જ્ઞાનીને હોતું જ નથી. સ્વક્ષેત્રનું જ વેદન હોય. એટલે કોઈ વાર તમે મને એમ કહો કે નરકમાં છે, તો બી મારે રૂવાડે કાંઈ ન થાય. અને એમ કોઈ કહે કે નરકમાં છે, તો પણ મને મારી ઓળખાણ ને મારો વિશ્વાસ ને મારી ખાતરી છે, ત્યાં પણ આત્માનું જ વેદન. પ્રભુએ કીધું આ આત્મા શાશ્વત છે એટલે છે. અને ચોક્કસ ભાઈનું સમાધિ મૃત્યુ છે એટલે આત્મભાવમાં છે. આત્મભાવમાં હોવા છતાં મારા ઉપર ઘણી કરુણા છે. સ્વર્ગમાં હોય, નરકમાં હોય કે મહાવિદ્ય ક્ષેત્રમાં હોય, મારું ધ્યાન રાખો. એ જ શીખું છું. આજે અહીંયા છું, કાલે રાજકોટમાં પ્રવચન છે. આ જ ટાઈમે કાલે રાજકોટમાં છે. સ્થળાંતર થશે, ક્ષેત્રાંતર થશે, પણ આટલી સરસ ભક્તિ આ પ્રસ્તુતિથી આત્મભાવ થીજવા લાગ્યો છે કે કોક દેહ બદલી નાખે છે અને છતાં આત્મભાવ ખંડિત થતો નથી. તો હું તો એક શહેરમાંથી બીજા શહેરમાં જાઉં છું. પત્રાંક 702 રાલજ શ્રાવણવદ 14 રવિ 1952. વિચારવાન પુરુષો તો કૈવલ્ય દશા થતા સુધી મૃત્યુને નિત્ય સમીપ જ સમજીને પ્રવર્તે છે. મથાલે આ વચન છે.
ભાઈ શ્રી અનુપચંદ મલુકચંદ પ્રત્યે શ્રી ભૃગુ કચ્છ. ભૃગુ કચ્છ એટલે ભરૂચ. ભાઈ અનુપચંદ મલુકચંદ એ ભરૂચના એક વણિક ધર્માત્મા જીવ હતા, વાણિયા હતા, વેપારી હતા, જેમને પરમ કૃપાળુ દેવનો પ્રત્યક્ષ યોગ થયો હતો. વ્યવસાયના કામ અર્થે, ધંધાના કામ અર્થે પ્રભુને એક વખત લગભગ 45-46માં એટલે 44માં 1944માં વ્યવસાયમાં જોડાયા અને 45 કે 46માં, હવે રાજકથામાં જોઈ લેજો, 45 કે 46માં ધંધાના કામ માટે ભરૂચ જવાનું થયું. અનુપચંદભાઈને મળવાનું થયું. અનુપચંદભાઈને જોઈને એમને કોઈક આત્મહિતનો બોધ આપવાની પ્રભુને વૃત્તિ જાગી. હા, કોઈક પૂર્વનું એવું ઋણાનું બંધ હશે. એ જીવ ધાર્મિક જીવ હતો અને કંઈક યોગ્યતા વાળો હશે એટલે જ પ્રભુને આવી વૃત્તિ ઉદ્ભવી. પરંતુ તે વખતે અનુપચંદભાઈનું પ્રવર્તન મતાંતરના આગ્રહવાળું હતું. તેથી હમણાં કોઈ ઉપદેશ આપવામાં આવે, કોઈ બોધ કે આત્મહિતની પ્રેરણા આપવામાં આવે તો પણ કંઈ ખાસ લાભ નહીં થાય એમ જાણીને પ્રભુએ આ ભાવના, જે આ વૃત્તિ જાગી હતી એમને આત્મહિતનો બોધ આપવાની, એ સમાવી દીધી, આપ્યું નહીં. કારણ કે એવો મતાંતરનો આગ્રહ હતો કે અમને કાંઈ પણ કરવાથી કહેવાતી. પ્રભુની ઉંમર તે વખતે જુઓ 22-23 વર્ષની ઉંમર, અને મતાંતરનો કેવો આગ્રહ હશે. ભૃગુ કચ્છ, ભરૂચ. એટલે પ્રભુએ એ વૃત્તિ સમાવી દીધી. આ વાતને વર્ષો વીતી ગયા. ઓફકોર્સ જે સામાન્ય સમાગમ થયો હશે એનાથી એમના અંતરમાં ચોક્કસ એક છાપ પડી હશે, પણ ડાયરેક્ટ કંઈક આદેશ મળતે તે ન મળ્યો. સામાન્ય ધાર્મિક વાતો થઈ હશે પણ એ ઉપદેશ રૂપ પણ નહીં અને આદેશ રૂપ પણ નહીં, એક ચર્ચા રૂપે. વર્ષો પછી એક ગંભીર માંદગી અનુપચંદભાઈને આવી. તે વખતે એમને એમ કે મારો દેહ છૂટી જશે અને મારે સમાધિ મરણ પ્રાપ્ત કરવું છે. એટલે એમને નજર ફેરવી, કોણ મને સમાધિ મરણ કરાવી શકે? સંથારો બોલો, સલેખના બોલો, અંત સમયની આખી વિધિ બોલો વગેરે, એવો કોણ યોગ્ય જીવ છે જે મને કરાવી શકે? એમના ગચ્છમાં સાધુ, સાધ્વી અને શ્રાવકો તરફ એમને દ્રષ્ટિ કરી. હું શ્રાવિકા નથી બોલ્યો. સાધુ, સાધ્વી અને શ્રાવકો તરફ એને દ્રષ્ટિ કરી. કોઈ એમને એવા સમર્થ પુરુષ લાગ્યા નહીં, સમર્થ વ્યક્તિ લાગ્યા નહીં કે જે એમને સમાધિ મરણ કરાવી શકે. અને સાધક જીવને તો હંમેશા એવી ભાવના રહેવાની કે સદગુરુની નિશ્રા કે કોઈ જ્ઞાની પુરુષની નિશ્રામાં દેહ વિયોગ થાય. સ્વજનો વચ્ચે ન થાય, ડૉક્ટરોને વચ્ચે ન થાય, આઈસીયુમાં ન થાય, પણ કોઈ સદગુરુની નિશ્રામાં થાય, એવી તો સાધકને ભાવના રહેવાની. બધે દ્રષ્ટિ કરી, એવો કોઈ લાગ્યું નહીં કે જે મને મારા ભાવને ઉર્ધ્વગામી બનાવી અને ઉચ્ચ પ્રકારનું સમાધિ મરણ કરાવી શકે. ત્યાં એમના અંતરમાં પરમ કૃપાળુ દેવનું સ્મરણ થયું કે આ એક પુરુષ છે જેમને વિનંતી કરું તો અવશ્ય મારું સમાધિ મરણ થઈ છે. અને પ્રભુને પત્ર લખે છે, જેનો ઉત્તર આ 702મો પત્ર છે. પત્ર તો બહુ લાંબો છે, થોડું વાંચી અને આજના વિષયમાં પ્રવેશ કરીશ. ઘટના તો એવી કોઈ બની નહીં ઇતિહાસ જોઈએ તો, કારણ કે માંદગી દૂર થઈ ગઈ, એમનું આયુષ્ય લાંબુ હતું અને પ્રભુનો દેહ વિલય થઈ ગયો.
પણ આ ઉત્કૃષ્ટ ભાવના એમને સદગુરુની નિશ્રામાં મારો દેહ છૂટે એ ભાવના એમની સ્ટ્રોંગ હતી. ભાવના કરો એટલે ફલે જ. ઘટના એમ બની કે એક વખત પાલિતાના ગયા અનુપચંદભાઈ અને ગઢ ચડતા હતા, ડુંગર ચડતા હતા પ્રભુના દર્શન કરવા માટે. તે વખતે પ્રભુશ્રીજીનું ચાતુર્માસ પાલિતાનામાં હતું. લલ્લુજી મુનિ પ્રભુશ્રીજીનું ચાતુર્માસ પાલિતાનામાં હતું અને પ્રભુના દર્શન કરીને ગઢ ઉતરતા હતા. અનુપચંદભાઈ ચડતા હતા અને પ્રભુશ્રીજી ગઢ ઉતરતા હતા. મેલાપ થયો. ત્યાં એમને જોયું કે એમને ચક્કર આવવા લાગ્યા. એમની સાથે જે લોકો હશે એ બધાએ એમને બાજુમાં પહાડ પર જ સુવડાવી દીધા. અને એ જ વખત પ્રભુશ્રીજીનું ગઢ ઉતરવું એમની પાસે જાય છે અને કે પરમ કૃપાળુ દેવે જે 20 દોહરાની આજ્ઞા આપી હતી, આપને એ ખ્યાલ છે, યાદ છે? હા યાદ છે. એ આખો પાઠ આપના સ્મરણમાં છે? તો કે છે. તો કે બોલો. બોલવા લાગ્યા. આખો પાઠ બોલી લીધો. પછી કે બીજી વાર બોલો. બીજી વાર બોલ્યા. પછી કે ત્રીજી વાર બોલો. ત્રીજી વાર બોલતા બોલતા દેહ ત્યાગ થયો. જ્ઞાની કલ્પવૃક્ષ છે. જ્ઞાની પાસે સમાધિ મરણની જે ઉત્કૃષ્ટ ભાવના ભાવિકી કોઈ સ્વરૂપ થયું. ભાઈ શ્રી અનુપચંદ મલુકચંદ પ્રત્યે શ્રી ભૃગુ કચ્છ ઘણું કરીને ઉત્પન્ન કરેલા એવા કર્મની રહસ્યભૂત મતિ મૃત્યુ વખતે વર્તે છે. ક્વચિત માંડ પરિચય થયેલ એવા પરમાર્થનો તે એક ભાવ અને નિત્ય પરિચિત નીચ કલ્પનાદી ભાવે રૂઢી ધર્મનું ગ્રહણ એવો ભાવ. એમ ભાવ 2 પ્રકારના થઈ શકે. સદ વિચારે યથાર્થ આત્મદ્રષ્ટિ કે વાસ્તવ ઉદાસીનતા તો સર્વ જીવ સમૂહ જોતા કોઈક વિરલ જીવને ક્વચિત ક્વચિત હોય છે. અને બીજો ભાવ અનાદિ પરિચિત છે. તે જ પ્રાય સર્વ જીવમાં જોવામાં આવે છે અને દેહાંત પ્રસંગે પણ તેનું પ્રાબલ્ય જોવામાં આવે છે. એમ જાણી મૃત્યુ સમીપ આવે તથારૂપ પરિણતિ કરવાનો વિચારવાન પુરુષ છોડી દે પ્રથમથી જ તે પ્રકારે વર્તે છે. તમે પોતે બાહ્ય ક્રિયાનો વિધિ નિષેધ આગ્રહ વિસર્જનવત કરી દે અથવા તેમાં અંતર પરિણામે ઉદાસીન થઈ દેહ અને તેના સંબંધનો વારંવારનો વિક્ષેપ છોડી દે યથાર્થ આત્મભાવનો વિચાર કરવાનો લક્ષ્યગત કરો તો તે જ સાર્થક છે. છેલ્લે અવસરે અનશનાદિ કે સંસ્કારાદિ કે સંલેખનાદિ ક્રિયા ક્વચિત બનો કે ન બનો તો પણ જે જીવને ઉપર કહ્યો તે ભાવ લક્ષ્યગત છે તેનો જન્મ સફળ છે અને ક્રમે કરીને તે નિઃશ્રેયને પ્રાપ્ત થાય છે. પત્રમાં એવી કોઈ વિનંતી કરી હશે કે અંત સમયે મને સંથારો પ્રાપ્ત થશે કે નહીં, સંલેખના પ્રાપ્ત થશે કે નહીં, કોણ મને વિધિવત આરાધના કરાવશે, આપ કરાવ, એવું કંઈક વિનંતી કરી હશે તો કે એવું બધા વિકલ્પો છોડી દો. આત્મદ્રષ્ટિ મજબૂત કરો. પછી આ હોય કે ન હોય તમારું કલ્યાણ જ છે. વાસ્તવિક એ જ સંથારો છે, એ જ સંલેખના છે. કોઈ પેલું પ્રાકૃતમાં ઉચ્ચારણ કરે, હવે આહાર પાણીનો ત્યાગ, હવે
પરિવારનો ત્યાગ, ઘર મકાનનો ત્યાગ, હવે દેહને પણ ઓસરાવું, એવું કોઈ ઉચ્ચારણ કરે એટલા માત્રથી સમાધિ મરણ થઈ જતું નથી. એટલે કે એ બધા વિકલ્પ જે બનવાનું, જે હોનહાર હશે તે તમે આત્મભાવની એ કરો તો નિશ્ચય કલ્યાણ. કારણ કે વિધિ નિષેધના બહુ આગ્રહી હતા ને, એટલે આમ જ આ પ્રકારે થાય તો, અને આવા વ્રત જો લેવાય, કોઈક માંગલિક સંભળાવતું હોય વગેરે હોય તો જ સમાધિ મરણ થયું કહેવાય. એવું તો એવું બધું અંત સમયે આપણે તો કંઈ જોવા મળ્યું નહીં. પ્રભુના દેવી લઈના પ્રસંગો કોઈ રાડારાડ કરતું હોય, આત્મા છું બૂમા બૂમ કરતો હોય, એવું કંઈક સંભળાયું નહીં. કંઈ હું આત્મ સ્વરૂપમાં લીન થાઉં છું એટલું આવ્યું, મને કોઈ વ્રત આપો કે પચકાન આપો એવું નહીં. કંઈક જુદી લેવલ પર. તો થોડું આ સમજવાની કોશિશ કરીએ આજે. આખો ભાવ તો સમજાવવાનો સમય જ નથી. 8:45 જેમ વ્યક્તિ શરૂ કરે એની પાસે ક્યાંથી સમય હોય. અને આ પુરુષની સમાધિ મરણ સંબંધીનો આ પ્રશ્ન છે. સમાધિ મરણ એટલે શું? ઉપયોગ આધિ વ્યાધિ ઉપાધિ, આધિ મેન્ટલ પીડા, વ્યાધિ ફિઝિકલ બોડી પેઇન્સ, ઉપાધિ આદિ વ્યાધિ ઉપાધિમાં ઉપયોગ ન જતા આત્મભાવમાં રહે એને કહેવાય સમાધિ. અને આવી સમાધિમાં દેહ છૂટે, દેહનો ત્યાગ થાય તે મરણ. સમાધિ મરણ, સિમ્પલ. આવ્યો સમાધિ ભાવમાં આત્મા દેહ છોડી અને સ્થળાંતર કરે. હું સ્થળાંતર બોલું જ કારણ કે કોઈક સિદ્ધ ગતિ પામે, કોઈ દેવગતિ પામે, કોઈ મનુષ્યાદી ગતિ પામે, પણ સ્થળાંતર થાય. 3-4 સમયમાં 13 દિવસ કંઈ લાગે નહીં. લાડવા ભલે 13મા દિવસે બનાવવા હોય, 13 દિવસ સુધી ક્યાં હોય. ત્રીજા સમય મેક્સિમમ 4 સમયમાં તો તને ખબર પડે કે આ મરી ગયો છે ત્યાં શરૂ થઈ ગયો છે. ટેકનિકલ ડિટેલમાં જતો નથી. સિમ્પલ 2 પ્રકારના દેહ ત્યાગની જ વાત મારે કરવી છે, પણ એક જાણકારી પૂરતું. શ્રદ્ધા અને ચારિત્રની અપેક્ષાએ 5 પ્રકારના મરણ બતાવ્યા છે. બાળ મરણ, બાળ પંડિત મરણ, પંડિત મરણ, પંડિત મરણ. આવું સામાન્યપણે ચારિત્રની તરતમતા અનુસાર બતાવ્યું છે. બાળ મરણ એટલે શુભ ભાવમાં દેહ છોડે છે. કોઈ જોરથી મંત્ર બોલે છે, કે કોઈ ભજન બોલાય છે, કે જ્ઞાનીના વચનો સંભળાવે છે, કે વિધિવત આહાર પાણી આદિનો ત્યાગ કરીને વીરતીમાં આવી જાઓ એમ કરીને એ કરે છે. આ બધાને શુભ મરણ કહેવાય, સમાધિ મરણ ન કહેવાય. વ્યવહારમાં સમાધિ મરણ જ બોલે છે બધા. કેસેટ જ મૂકી હોય, કોઈ ગાતું બી નહીં હોય, સીડી જ હોય, અને સીડી ચાલે એટલે એ મરણ કયું મરણ કહેવાય? સમાધિ મરણ જ કહેવાય. અને સ્વજન બોલે બહુ સ્વાભાવિક છે. એ પોતાને જ આશ્વાસન આપે છે. એને પોતાને જ ખબર છે કેટલી 2 મિનિટ પહેલાં કેટલી વ્યાકુલતા હતી અને કેટલી વ્યગ્રતા હતી, એ પણ એ જાણતો હોય. અને છતાં પણ સીડી ચાલતી હતી ને, મંત્ર સાંભળતા દેહ છૂટ્યો, સમાધિ મરણ પ્રાપ્ત કર્યું. કારણ કે છે એને શુભ મરણ કહેવાય. શુભ ભાવ હોય તો ઓફકોર્સ, શુભ વાતાવરણ સાથે તો સંબંધ જ નથી, શુભ ભાવ બી હોય તો શુભ મરણ કહેવાય અને એની સારી ગતિ થશે. આને કહેવાય બાળ મરણ, બહુ સંક્ષેપમાં. પછી છે બાળ મરણ, એટલે જેની મિથ્યા દ્રષ્ટિ ગઈ છે, સમ્યક દ્રષ્ટિ પામ્યો છે, આત્મ સાક્ષાત્કાર પામ્યો છે, અને એ અવિરતી સમ્યક દ્રષ્ટિ જીવ દેહ ત્યાગ કરે
તો એને બાળ મરણ કીધું છે. કુમરણમાં નથી ને, પણ બાળ મરણ તો છે ને. બાળ મરણ કીધું છે. અને જો એનું સમકિત વમે નહીં તો 3 ભવ 7 ભવ ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ 15 ભવે મોક્ષે જાય. ત્યાં સુધી અમુક શુભ ગતિઓ કરે. પછી છે બાલ પંડિત મરણ, એટલે સમ્યક દર્શન પૂર્વક થોડી ચોખ્ખાઈ થઈ છે. કસાયના અભાવે, 2 કસાયના અભાવે, 2 ચોકડીના અભાવે, એટલે કે અનંતાનુબંધી અને અપ્રત્યાખ્યાની કસાયો શાંત થયા છે. તેથી જે વિશુદ્ધિ ઉત્પન્ન થઈ છે અને એ જ્યારે દેહ ત્યાગ કરે ત્યારે કહેવાય બાલ પંડિત મરણ, અવશ્ય ઊંચા દેવલોકમાં જાય. પછી પંડિત મરણ એટલે 3 ચોકડી નાશ પામી છે. આત્મજ્ઞાની મુનિ જ્યારે દેહ ત્યાગ કરે છે ત્યારે ઊંચા વૈમાનિકમાં જઈ શકે, નવગ્રૈવેકમાં જઈ શકે, અનુત્તર વિમાનમાં જઈ શકે. સર્વ ક્ષેત્રકાલની અપેક્ષા એ વાત છે, હમણાંની વાત નથી. અને એ રીતે થાય. અને છેલ્લું છે પંડિત મરણ. કેવલ જ્ઞાની જ્યારે દેહ છોડે, સિદ્ધ ગતિ પામે અને ફરી નવો દેહ ધારણ ન કરે એવી સ્થિતિ હોય તો એને કહેવાય પંડિત મરણ. પણ અહીંયા મુખ્ય 2 વાત કરવી છે. એક, અંત સમયે કાં તો તમને ખ્યાલ આવવા લાગે કે અશક્તિ શરૂ થઈ છે વગેરે, થોડા એંધાન આવે તમે તમારો ઉપયોગને ખેંચી લો. જેમ કાચવો એના અંગો સંકોરી લે એવી રીતે ઉપયોગ ખેંચી લો. બીજા કોઈ બી વિષયમાં તમારે કોઈ વિષય, કોઈ વિકલ્પ નડતો હોય તો કોઈને બોલાવીને પતાવી દો. માફી માંગવી હોય તો માફી માંગી દો, વિલ બનાવવો હોય તો વિલ બનાવી દો, પણ ફાઇલ ક્લોઝ કરો. ઉપયોગને એ કરી અને અર્યંત દેવ, નિર્ગ્રંથ ગુરુ, સદગુરુમાં મન લગાવો. વિશેષ યોગ્યતા હોય તો આત્મભાવનું શરણ લો. વિશેષ યોગ્યતા હોય તો, વિશેષ યોગ્યતા ન હોય તો સદગુરુનું જપ કરો. વિશેષ યોગ્ય હોય તો આત્મભાવ, કારણ કે પોતાના આત્મભાવ રત્નત્રય પરિણામ એ જ સાચું શરણ છે. અને બીજી એક રીતે દેહ છોડવાનું છે કે જેમાં પેલા ડોક્ટર આવ્યા કે નહીં, પેલી દવા આપી કે નહીં, પપ્પુ હજી મળવા નથી આવ્યો, સ્વજનો એને આજુબાજુ જોઈએ એવા વિકલ્પોમાં. કારણ કે બધા જો હોય, ડૉક્ટરો બી અવેલેબલ હોય, સ્વજનો બી બધા આજુબાજુ હોય, તો એક જાણે મને આધાર છે એવી જાતનું જે મિથ્યા માન્યતા છે એ પોસાય કે આધાર છે. ડૉક્ટર બી છે અને કુટુંબીજનો બી છે અને આઈસીયુમાં બી બધી ટ્રીટમેન્ટ સરખી અપાય છે. એ ફાંફા મારે, એનો ઉપયોગ બહાર ફાંફા મારે, એક સંકોચી લે છે અને રત્નત્રયના પરિણામનું શરણ લઈ લે છે. ન એવી યોગ્યતા હોય તો દેવગુરુનું શરણ ભાવમાં રહે છે. બીજાનો ઉપયોગ દોડાદોડ કરે છે. અને જે પૂર્વકર્મના કારણે વેદના છે, તત્વબોધ ભૂલી જાય છે. ઇન્દ્ર, ચંદ્ર, નાગેન્દ્ર કોઈ શરણરૂપ નથી. ડૉક્ટર ને કુટુંબીજનો તો હાવ પીછા જેવા છે, કાંઈ જ કામના નથી. ઇન્દ્ર, વૈમાનિકના ઇન્દ્ર, જ્યોતિષીના ચંદ્ર અને ભવનપતિના નાગેન્દ્ર અને નરેન્દ્ર ભાઈ, આ કોઈ સમર્થ નથી. માત્ર દેવગુરુ અને પરમાર્થ દ્રષ્ટિએ તો તારા આત્મ પરિણામ જ શરણરૂપ. છેલ્લા અવસરે સાધકની તો એવી ભાવના હોય કે સ્વાભાવિક છે, આપણે દરરોજ લોગસમાં બી બોલીએ છીએ, સમાહિવર મુત્તમમ દિનતુ
દરરોજ બધા લોગસનું પાઠ કરતા હશે, ચૈત્યવંદનમાં તો આવતું જ હોય, એ ઉપરાંત બી વિશેષ આરાધના કરતો હોય, એમાં આ પાઠ બોલાય, પણ કેટલો આપણો ભાવ જોડાય છે એ ખબર નથી. કે સમાધિ મરણ ઉત્તમ પ્રકારનું સમાધિ ભાવ, એ ભાવના સાથે આજના દિવસની તારી ભાવના જોડાય છે કે એ મરણ સમાધિપૂર્વક હોય, એના માટે જીવન સમાધિમય હોવું જોઈએ. તો એ સમાધિમાં ને સમાધિમાં ટેક ઓફ થઈ જાય, એને લોકો સમાધિ મરણ કહે છે. તે વખતે સમાધિ કરવા જાય, આ તો આગ લાગે ત્યારે કૂવો ખોદવા જાય એના જેવું છે. આપણે ખોદી રાખવાનું, આગ લાગે તો આપણે વાપરવાનું. છેલ્લી ઘડીએ એક મારવાડી ભાઈ એની પત્ની પૂછે છે, મોટો દીકરો ક્યાં છે? તો કે તમારી પાછળ જ છે, તમારા માથા આગળ જ ઊભો છે. વચલો ક્યાં છે? તો કે આ બાજુ પર ઊભો. છેલ્લો ક્યાં છે? તો કે પગ દબાવી રહ્યો છે. તો કે તો દુકાને કોણ છે? બધા જ જો અહીંયા છે. હવે આવા પરિણામમાં દેહ છૂટે છે. તમે વિચાર કરો કે તમારા રથમાં એક ઘોડો અને એક ગધેડો, એમ બે જોડી અને તમારે રથ ચલાવવો હોય, કેવી રીતે ચાલે? તમને કુટુંબીજનો બી પાસે જોઈએ છે અને સમતા ભાવમાં પણ રહેવું છે. આ તમારા રથને ઘોડા ને ગધેડા સાથે જોડીને ચલાવવાની એક રીત, ભાવના તમે ભાવી. સાધક જીવ તો એમ ઈચ્છે કે ધર્મ શ્રવણ પણ બને ત્યાં સુધી કુટુંબીજનો પાસે નથી કરવું. કારણ કે કુટુંબીજનો સંભળાવે ને તો કોઈક પૂર્વનું સ્મરણ થઈ જાય અને રાગાત્મક દ્વેષાત્મક વિકલ્પ આવી જાય. મારી બૈરું જો કેટલું સરસ ગાય છે, કેટલું સરસ મારી સેવા ચાકરી કરી, એવો વિકલ્પ પણ આવી જાય. આખો દિવસ બાજુમાં જ બેઠેલી છે એવા ભાવમાં પેલું ભક્તિ કરતા છૂટે મારું પ્રાણ ભૂલી જાય. इतना तो देना स्वामी, जब प्राण तन से निकले, એ પદ બૈરી જ ગાય છે. પણ એનો સાથે બનેલો કોઈક પ્રસંગ યાદ આવી જાય, પેલું પપ્પુને જોઈને થાય કે હવે મારા પછી આનું કોણ ને આ વગેરે. એટલે કુટુંબીજનો ધર્મ શ્રવણ કરાવે તો પણ સમતાના ચાન્સીસ વીક થતા જાય છે. વૈરાગ્ય ખતરામાં આવી જાય. એને સદગુરુની નિશ્રા જોઈએ. તમે વિચાર કરો કે આ એક જ પ્રસંગ અડધો કલાકની હજી મારા બોલવા પરથી અસર ગઈ નથી, રાઈટ? હજી ડીપલી ઇન્ટુ ધ પત્ર આઈ કાન્ટ ગો. એ તો આત્માર્પિત રુચિબેનનું જ્યારે 1 મહિનો મળ્યો તો મને, 1 મહિના પહેલાથી, અને એવા કેટલા જ્ઞાની પુરુષોના અંત સમયના ચરિત્ર વંચાવું, પછી મંત્ર જાપ કરવું, પછી મારે જે બોલવું હોય તે બોલવું. દરરોજ 1 કલાક થતું, રાતના 8 થી 9 કે સવારના 11 થી 12, જે રીતે શરીરની અનુકૂળતા એની હોય એ પ્રમાણે. તો આટલા બધા ચરિત્રો આવે તો તમારો ભાવ એની સન્મુખ થતો જાય. એટલે એક બાજુ આ છે, સાધકની ભાવના છે કે સદગુરુની નિશ્રામાં જ મારો દેહ છૂટે, હોસ્પિટલમાં નહીં. કારણ કે ત્યાં દેહ તો જે છૂટવાનો છે તે સમયે છૂટવાનો જ છે. કંઈક વિશેષ તું આ હોસ્પિટલને બદલે આ હોસ્પિટલમાં કરશો, તારા કર્મમાં ફેરફાર નથી થઈ જવાના. એ જે છે ફિક્સ છે. પરંતુ અહીંયા આત્મભાવ રહેવાની શક્યતા વધે છે. કયા સ્થળે તું જઈશ એ નક્કી થશે તું ક્યાં દેહ છોડે છે. એટલે એને તો પૂર્વકર્મના કારણે વેદના આવે તો જે જીવનભર તત્વજ્ઞાન સાંભળ્યું છે એ જ્ઞાન હાજર થાય. આ પૂર્વકર્મના કારણે આ વ્યાધિ છે. હું સંશ્લેષ પરિણામ કરીશ તો પણ મારે ભોગવવાના છે. હું શાંત રહીશ તો પણ મારે ભોગવવાના છે.
મેં જ કરેલા છે, હું ઋણી છું, અને હું જો શાંત ભાવે પસાર થઈ જાઉં તો હું ઋણ મુક્ત થઈશ. તો હું ખેદ શું કામ કરું, હું સંકલેશ શું કામ કરું, એવું જ્ઞાન હાજર રહે અને એનાથી એની દ્રષ્ટિ, વૃત્તિ, પરિણામ, ઉપયોગ, આ બધું જેટલી તાકાત એટલું બદલાય. તરત દેહ ઉપરથી, ઉદય ઉપરથી દ્રષ્ટિ એની એક તત્વ વિચારથી કર્મનો જે ઉદય આવ્યો છે એના ઉપરથી દ્રષ્ટિ હટે, દેહ ઉપરથી દ્રષ્ટિ હટે અને આત્મા તરફ જાય. અનાદિકાળનો પેલો જે દેહાધ્યાસ છે ને, એના કારણે એવું લાગે છે કે શરીરના નાશથી મારો નાશ છે. અહીંયા કોઈ પણ એવો મૂર્ખ છે જે એમ માનતું હોય કે કપડાં બદલીએ તેમાં હું મરી ગયો? કોઈ નહીં. એવો કોઈ મૂર્ખ છે જેને એમ લાગે કે આ દેહ ખલાસ થઈ જશે તો મારું બધું ખલાસ થઈ જશે? એવો છે? બધા જ છો. એટલા બુદ્ધુ છો કે ખબર બી નથી કે તમે બુદ્ધુ છો. મિથ્યા શ્રદ્ધાના કારણે આ દેહ નષ્ટ થશે તો હું નષ્ટ. પણ જેને જ્ઞાનીનું પડખું સેવ્યું છે, તત્વજ્ઞાન ઉલ્લાસથી શ્રવણ કર્યું છે, તત્વ દ્રષ્ટિ બની છે, એની દ્રષ્ટિ આત્મ તત્વ ઉપર રહે છે. ગંદુ પાણી જેવું કોઈ એક સ્વતંત્ર દ્રવ્ય આ વિશ્વમાં છે જ નહીં. There is nothing like a single substance like dirty water. Do you agree? So you haven't seen anything like dirty water. But not a single substance. Gandki and water. So ગમે તેટલું એનું મિક્સચર હોય તો બી you know this is dirt, this is water. Though the present state is dirty water, but actually it is pure water and pure dirt. Dirt is also pure. And when you call it a mixture, you would say dirty water. That is also fine. But you should know it is two things. But બસ આ જે મિથ્યાત્વ છે એ આપને બનાવે છે કે એક જ છે. એકચ્યુઅલી પૂતગલમય શરીર અને ચેતન દ્રવ્ય આ બે છે જેને કહેવાય જીવ. પણ જીવની અંદર આત્મા અને શરીર એમ જે ભેદ જ્ઞાન કરી શક્યો, જેમ હંસ, એની સામે દૂધ અને પાણીનું મિક્સચર મૂકવામાં આવે. સો દૂધ અને પાણીનું મિક્સચર ઇઝ લાઈક વન થિંગ, ઇટ સીમ્સ લાઈક વન થિંગ. પણ હંસની ચાંચમાં એવો ગુણ છે કે જેવી એ ચાંચ એ મિક્સચરને ટચ કરે, દૂધને પાણી સેપરેટ થઈ જાય. તમે જેમ લીંબુ નાખો અને દૂધને પાણી, હમણાં તો પનીર, આખી લાઈફમાં ખાધેલું પનીર અને છેલ્લા 16 દિવસમાં ખાધેલું પનીર ઇઝ સેમ. સો હંસની જીભમાં એવી તાકાત છે છૂટું પાડી દે, અને સાધક જીવમાં એ તાકાત છે આમ પૂતગલમય શરીર અને હું, પૂતગલમય શરીર અને હું. આમ બરાબર આ આમ પડી ગયો તો જેમ તમે આમ પાછું ઉચકો એટલું જુદું ભાશે. દેહ પ્રત્યે જેવો વસ્ત્રનો સંબંધ તેવો આત્મા પ્રત્યે જેને દેહનો સંબંધ દીઠો છે એ તો નિસ્પૃહ જ રહેશે અને નિર્ભય જ રહેશે. ખુમારીમાં બી રહેશે અને ન જીવવાની તૃષ્ણા, ન મૃત્યુનો શોક, આમ અંતિમ સમય બધું જ. બેને કીધું કે આપને જો ખબર હોય કે આ તિથિ પર કે આ સ્થળ પર થવાનું હોય તો એ સ્થળે જવાનો ઉત્સાહ રહે. અને પ્રભુને બધું ખબર, પણ એટલે કેટલી ભિન્નતા ભાસતી હતી. પ્રસન્નતાપૂર્વક પસાર થઈ જાય. સમાધિ છે ને એટલે શરીર ત્યાગ હોય કે વેદના હોય શરીરે, પણ શાંત ભાવમાં પસાર થાય.
આવો સમાધિ ભાવ કઈ રીતે પ્રાપ્ત થાય? શાંતિ, આનંદ, આ બધા ધર્મના પર્યાયો છે, પરિણામ છે. ધર્મ એટલે ત્રિકાલી શુદ્ધ નિજ તત્વ ઉપર દ્રષ્ટિ જવી, તે આ તારો ધર્મ. અને ધર્મનો પરિણામ છે શાંતિ, સમાધિ, પ્રસન્નતા, આનંદ વગેરે. સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન, સમ્યક ચારિત્ર, આ બધા ધર્મની પર્યાયો છે, ધર્મના પરિણામો છે. ઓકે, પણ ધર્મ શું છે? ત્રિકાલી શુદ્ધ નિજ તત્વ ઉપર દ્રષ્ટિ કરવી. વારંવાર તું તત્વ બોધ પામ અને ધીમે ધીમે ઉદયો, દેહ, પરિણામોથી ભિન્ન ત્રિકાલી શુદ્ધ નિજ તત્વ, જે ત્રિકાલી હોય અને શુદ્ધ હોય, આટલું ધ્યાન રાખજે. એટલે તું ક્રોધ ઉપર બી અટકી નહીં શકે, કારણ કે ત્રિકાલી નથી. ત્રિકાલી શુદ્ધ નિજ તત્વ ઉપર જેટલી તારી દ્રષ્ટિ, હરતા ફરતા, ખાતા પીતા, ખાલી આંખ બંધ કરીને પેલો ઢોંગ કરે ત્યારે નહીં, સતત આવું ત્રિકાલી તત્વ એક અંદરનું બિંદુ ઉપર તારી દ્રષ્ટિ જયા કરે તો તારા વલણમાં બહુ ફેર પડે. કયા વલણ પર? કે શુભાશુભ કર્મના ફળના પ્રત્યેના તારા વલણમાં ઘણો ફેર તું અનુભવશે. આઈ વિલ એક્સપ્લેન. માખી ચૌરેન્દ્રિય છે. શું શું નથી એની પાસે? મન નથી, કાન નથી. જો બે મુખ્ય ચીજ નથી, મન નથી અને કાન નથી. ખાલી પેલું કાન વીક છે તો કેવા છો તમે? તમે એમ સમજો તમારી પાસે મન બી નથી, કાન બી નથી, એટલે આપણે તો એમ લાગે શેર નોનસેન્સ છે. એવું ચૌરેન્દ્રિય માખી સાકર પર બેસે તો બેઠેલી જ રહે, ફટકડી ઉપર બેસે તો લાંબો ટાઈમ બેસતી નથી. હવે જેની પાસે મન પણ નથી, આખું એનાલાઇઝિંગ કોઈ ગેજેટ નથી, એને પણ ખબર પડે છે કે આ ફટકડીમાં કાંઈ નથી અને આ સાકરમાં મીઠાશ. તને ભાન પડે છે કે નહીં કે આ પંચ ઇન્દ્રિયના વિષયો જે પૂર્વના શુભ કર્મનું ફળ છે એ ફટકડી છે અને નિજ આત્મા એ ગળપણનો પિંડ છે, શુદ્ધતાનો પિંડ છે, આનંદનો કંદ છે. ચૌરેન્દ્રિય માખીને ખ્યાલ આવે છે સંઘની પંચેન્દ્રિય બનીને ક્યાં વધારે ચોંટવાનું અને ક્યાંથી જલ્દી ખસી જવાનું એનું ભાન નથી. કેવું અજ્ઞાન! પંચ ઇન્દ્રિય અને સંજ્ઞીપણું મળ્યા છતાં એક સદગુરુનું સમાગમ ન મળે અને એ સમાગમથી વિવેક જો પ્રગટ્યો ન હોય, નહીં ભાન ભગવાન, તો એને ભાન નથી. ઇન્દ્રિય વિષયો તો પૂર્વના પુણ્યના ફળ છે, પણ સાધકને ફટકડી જેવું ફિક્કું ભાસે છે. અને આનો અનુભવ તો તમને હશે. તબિયત સારી ન હોય ત્યારે પીઝા કેવા લાગે, ગરમ ગરમ આપે. પેલો ક્યાંથી પનીર મંગાવો તમે? પનીર રોલ રાહુલના તમે એ ટેસ્ટી એ મંગાવો, પણ તમારી તબિયત સારી નથી, તમે ફાઇનાન્શિયલ ભયંકર કંઈક લોસ કર્યો છે કે સ્વજનનો લોસ કર્યો, તો તમને તે વખતે એ ફિક્કું ભાસે છે કે નહીં? જે થોડા દિવસ પહેલા તમને રસમય લાગતું હતું તે તમને ફિક્કું ભાસે છે કે નહીં? મારો પેલો ટેણિયો છે આર્યવીર, એને બી ખબર પડી જાય કે પેલું વાલ આવે ને કશે કંઈક આહારમાં કે કશે, આવીને આખા ઘરને બતાવે વાલ વાલ વાલ, પછી અડતો નથી એ ચીજ. એને કંઈ કીધું બી નથી હજી, હાઇજીન ને સેનિટેશન એટલું બધું કંઈ ડિટેલમાં સમજાવ્યું નથી. એના માટે તો કોઈ વાર એ ખાવાની વાનગી જ હોય. પણ હવે સમવેર હી મસ્ટ હેવ સીન સમ ઓફ અસ
રિમૂવિંગ ધ વાળના નહીં, તો એને ક્યાંથી અમને દેખાય નહીં પણ એને દેખાય અને કાઢે ને પછી એને એમાં રસ પડતો નથી. મેં કીધું આવું જો ચાલુ રહે તો નિશ્ચિત એનું કલ્યાણ છે. આવું ચાલુ રહે. શુભ કર્મનું ફળ એને ફિક્કું લાગવા માંડે. અશુભ કર્મનું ફળ ગત્સુકુમારને જેવું આવ્યું. કરતા ભોગતા બુદ્ધિ કેવી હતી ગત્સુકુમારની? આ સસરો મારા દુઃખનો કરતા છે અને હું બિચારો ભોગતા છું. અચ્છા, કોઈ દિવસ તમે તમારી જાતને બિચારી માની જ નથી કે હું બિચારી બહુ સહન કરું છું, એવું કોઈ દિવસ માન્યું નથી. તો આ કરતા ભોગતાપણું છે જેને ટાળવાનું છે. કર્મની અપેક્ષાએ જુઓ, મેં જ કર્મ બાંધ્યા છે અને તેથી મારો આત્મા ભોગવે છે. પણ એ બી બહુ નીચેલી વિચારણા છે. બાકી તો મારી દેહ દ્રષ્ટિ છે માટે મને આ દુઃખદાયી લાગે છે. બાકી માત્ર મારા જ્ઞાનનું જ્ઞેય છે. હું માત્ર આ ચીજને જાણનારો છું, બસ, બીજું કઈ. So I recollect recent, just maybe last month, when were we in Auckland? Last month only, right? So અમે થોડા એરપોર્ટ વહેલા પહોંચી ગયા. સામાન્ય બ્રેકફાસ્ટ કરીને નીકળ્યા હતા અને સીધું પર્થ પહોંચીને જમવાનું હતું. સો લંચ વી વર ગોઈંગ ટુ સ્કીપ. થોડા વહેલા પહોંચી ગયા. લાઉન્જમાં મને બેસાડ્યો. એકદમ સરસ સીટ હતી. આખું રનવે દેખાતું હતું. આખું એ મને બેસાડીને દેમી કીધું કે મને કંઈ કામ છે તો હું કર્યું. તો બાપા તમે અહીંયા બેસો, એ કોફી લઈ આવ્યો કે હવે તમે બપોરના જમવાના નથી તો થોડી કોફી લઈ. એ બધી એરલાઇનમાં કાંઈ આપને મળે નહીં અને અમે પર્પસલી લીધું નહોતું કે હવે સાંજના જઈને વાપરશું. So I had nothing to do, sipping coffee, seeing out of the window. I see so many flights landing, so many flights taking off, and I must have spent at least 45 minutes there. અમે થોડા વહેલા હતા કે ફ્લાઇટ થોડી ડિલે થઈ હશે, whatever. But we were there. And I was alone there, sipping coffee. મને મારા ગુરુ બહુ યાદ આવી ગયા. મેં જો આવી તેજ મારા ભગવાન સંયોગ વિયોગ માત્ર જોયા કરે છે, સિપિંગ હિઝ આત્માનંદ. મોટી સીટ હતી આવી સિંહાસન જેવી અને એના ઉપર બેસો. જાણે કશું જ આગળ પાછળ ન કોઈ ભૂતકાળનું સ્મરણ હતું, ન આગળ જઈને શું કરવાનું છે એવી કોઈ વિચારના કલ્પના, નથિંગ. એવરીથિંગ વોઝ સેડ, નથિંગ. હું માત્ર શાંત હતો. હું ન મંત્ર સ્મરણ કરતો હતો, ન હું દ્રષ્ટા છું એવો કોઈ વિચાર કરતો. હું એકદમ શાંત બેઠો છું. પણ હવે એને મારા હાથમાં કોફી પકડાવી જ દીધી છે. I don't even remember whether I finished that coffee or not. પણ એ પિતા પિતા મેં કીધું આ મારામાં લેન્ડ થતું નથી, મારામાંથી ટેક ઓફ થતું નથી. બહાર જ ઉતરે છે અને બહાર જ જાય છે. મેં કીધું આ દ્રષ્ટિ મારા ગુરુએ મને આપી છે કે તારા દેહ સાથે, મન સાથે, તારા વ્યક્તિત્વ સાથે કાંઈ પણ બને એ બધું જ બહાર થઈ રહ્યું છે. તું શાંતિથી કોફી પી. અને સાચું કહું, એટલું સરસ લાઉન્જ હતી અને ધ ગ્લાસીસ એ કે મને અવાજ બી નહોતો આવતો. સો આઈ રિયલાઇઝ વોટ ઇઝ પીસ ડ્યુરિંગ સંયોગ વિયોગ. લેન્ડ થાય તેને સંયોગ બોલીએ, ટેક ઓફ થાય તેને વિયોગ બોલીએ. પણ મને કોઈ અવાજ નહોતો આવતો. આમ કાનમાં પેલું આ જે માઇકનો અવાજ આવ્યો એવો મને કંઈ અવાજ નહોતો આવ્યો. કશું જ નહીં. There was no sound. Everything was frozen, mute. Everything I could register and nothing happening within. So it was a real good experience there. મને મારા ગુરુ બહુ યાદ આવ્યા કે આ જ દ્રષ્ટિ મને આપી છે, આ જ ઉપદેશ મને આપ્યો છે, આ જ આદેશ મને આપ્યો ને મારી પાસે આ જ અપેક્ષા છે અને મારી આ જ ભક્તિ છે. બસ
કશું કર્તૃત્વ ભોક્તૃત્વ જાગે નહીં. જેમ ગત્સુ કુમાર માટે આખું ટેક ઓફ લેન્ડિંગ બધું જ બહાર થતું હતું અને એ અવાજ બી એમની ભીતર પહોંચતો નહોતો. શું ક્રોધ જાગે ને શું દુઃખ થાય. કરતા ભોગતા હવે થયો અકર્તા. ત્યાંય પરની દ્રષ્ટિએ જુઓ તો અકર્તા અભોગતા, અને સ્વની દ્રષ્ટિએ જુઓ તો નેક્સ્ટ ગાથામાં જેમ કીધું કે નિજનો અથવા નિજ પરિણામનું કરતા ભોગતા તે હનો નિર્વિકલ્પ સ્વરૂપ. બસ એની પર્યાયોનો કરતા ભોગતા માને બાકી કાંઈ નહીં. સકલ જગત એઠવતા તત્વ સ્વપ્ન સમાન. બધું અરમણીય અસ્થિર એઠ જેવું પૂતગલ જ છે. પૂતગલની રમત છે. પૂતગલની જુદી જુદી અવસ્થાઓ છે. આ અવસ્થા મને ગમે, આ અવસ્થા મને ન ગમે. હવે બધો ભ્રમ વર્ષોના સત્સંગે આ બધો ભ્રમ કાઢી નાખે. એમ કોઈને જંગલમાં ચરવું મળ્યો હોય, ટ્રેઝર્સ મળ્યા હોય, પણ હવે આખી પેટી ઉચકીને તે વખતે ગામે લઈ જવાની તાકાત તે વખતે નથી. યુ વુડ નીડ સમ હેલ્પ, સમ પર્સન્સ હેલ્પ ઓર સમ ગેજેટ ઓર સમથિંગ. એટલે દાટીને પાછો એના ગામે જાય છે. હવે રાતના સમયે જે આવી શકે ને પાછો આ લેવા માટે, ને તો બધાને ખબર પડી જાય. આખો દિવસ એ કામ કરે છે, એનું લક્ષ્ય શું છે, ક્યારે હું જાઉં. બસ એવી તે જ સાધકને ક્યારે હું મારા સ્વભાવમાં લીન થાઉં, ક્યારે હું મારા સ્વભાવમાં એકાગ્ર થાઉં, ક્યારે હું મારા સ્વભાવમાં નિર્વિકલ્પપણે સ્થિર થાઉં. એ એક જ લક્ષ્ય છે, એક જ પ્રયોજન. વિતરાગતા એ એક જ પ્રયોજન છે. સાચા સાધકને એક જ દુઃખ છે. એક ગુરુ એક શિષ્ય એના અમુક શિષ્યોને બોધ આપો છો. જતા હતા, સમુદ્રનો કિનારો છે, માછીમારો માછલી પકડતા હતા. માછલી પકડીને બાજુમાં એક ટોકરી હતી, બાસ્કેટ હતી, તો માછલી પકડીને એ ટોકરીમાં નાખે. એટલે ગુરુએ કીધું કે જો ને આ લોકોના દુઃખોનો પાર નથી. આ માછલીઓ કેટલી ગીચો ગીચ છે, એક ટોપલામાં કેટલી બધી માછલીઓ, અને ઉપર પાછો કેટલો તડકો છે. એટલે એક ડાયો શિષ્ય બોલ્યો કે બાપજી એ બધું તો ઠીક, એને પાણીથી છૂટા થવું પડ્યું ને એના સિવાય એને બીજું કોઈ દુઃખ જ નથી. આ બધું દુઃખ ગણાય નહીં. આ પાણીનો વિયોગ એ જ દુઃખ છે. અને સાધક માટે સ્વરૂપ વિસ્મરણ સિવાય બીજું કોઈ દુઃખ નથી. ન મને શરીરનું દુઃખ છે, ન મને પૈસાનું દુઃખ છે, ન મને લક્ષ્મીનું દુઃખ છે, ન સ્ત્રીનું દુઃખ છે. કોઈ દુઃખ નથી. એક જ દુઃખ છે કે ક્યારેક ક્યારેક ખંડિત થઈ જાય છે ઉપયોગ, સ્વરૂપનું વિસ્મરણ. આ એક જ દુઃખ જેને વર્તતું હોય એને જ વિતરાગતાનું સુખ પ્રાપ્ત થશે. હજી કોઈ તમને રોગ થાય ને એનું દુઃખ હોય, રોગ થાય, દુઃખ તમને હોવું જોઈએ કે સ્વરૂપનું વિસ્મરણ થયું, કે સ્વરૂપનું સ્મરણ થયું, કે સ્વરૂપનું સ્મરણ પ્રગાઢ થયું. આ પ્રસંગે પ્રગાઢ થયું તો તમારે બોલવાનું શુભ ઉદય છે. પછી જે બી બાર ઘટના બનતી હોય, વિસ્મરણ થયું કે ભયંકર, પછી ભલે બધું જ બારમાં અનુકૂળતા આવી હોય, કોઈ પ્રતિકૂળતાનું દુઃખ એને દુઃખ ભાસતું નથી. માત્ર સ્વરૂપ વિસ્મરણ એ જ માત્ર એક દુઃખ ભાસે છે. ફટકડી જેવું ફિક્કું લાગતું હોય જ્ઞાનીને પંચેન્દ્રના વિષયો અથવા તો શુભ કર્મનું ફલ આટલા ફિક્કા દેખાય છે, તો પછી એવી પ્રવૃત્તિ કેમ કરતા હશે? વ્યવસાયમાં જોયા છે, શિષ્યોની અંગત સમસ્યામાં રસ લેતા જોયા છે, ચર્ચા કરતા જોયા છે. આ બધું જોયું છે. વ્યવસાય જોયું છે, શ્રદ્ધા જુઓ. ખાલી ચારિત્ર જુઓ છો, ખાલી પ્રવૃત્તિ જુઓ છો, શ્રદ્ધા જુઓ. એક છે ઓફિસે જવું,
એવી માન્યતા સાથે જવું કે ધનથી મને લાભ છે અને ધન લાભથી મને સુખ છે. આ ભાવ સાથે ઓફિસમાં જવું અને જે 8-10 કલાક તમારે પ્રવૃત્તિ કરવાની, એક છે કે ધનમાં લાભ નથી, ધનથી સુખ નથી, પણ મારો જે રોલ છે એમાં આ મારી ફરજ છે, ડ્યુટી છે, રિસ્પોન્સિબિલિટી છે અને મારે કરવું પડે છે. આ બેમાં બહુ ફેર છે. આમ કોઈ ફેર નથી. 9 કલાક બંને જણ ઓફિસમાં જ છે અને કામ જ કરે છે, અને છતાં શ્રદ્ધા અપેક્ષાએ એક ઓફિસ ગયો જ નથી અને બીજો ઓફિસથી પાછો આવ્યો જ નથી. એક ગયો જ નથી, એક આવ્યો જ નથી. એટલે બહુ ફેર છે એક અજ્ઞાનપૂર્વક કોઈ પ્રવૃત્તિ કરવી અને એક અસ્થિરતાવશ પ્રવૃત્તિ કરવી, ઉદય પ્રમાણે કરવી, અને એક એવી જ શ્રદ્ધા, એવા જ અભિપ્રાયપૂર્વક કરવી. બહુ ફેર છે. બાહ્ય પ્રવૃત્તિમાં જ્ઞાની જોડાતા નથી, બોલે છતાં પણ વાણી કે વિકલ્પની રુચિ નથી, રુચિ નિર્વિકલ્પતાની છે. ખાય ત્યારે બી ભોજનની નિકટ નથી, આત્મભાવની નિકટ છે. અને નિયમ એ છે કે જ્યાં રુચિ ત્યાં એકાગ્રતા, જ્યાં રુચિ ત્યાં લીનતા. આવું ન હોત તો સારું થાત, પણ આવું છે. એટલે અજ્ઞાની સત્સાધન કરે કે સેવા બી કરે તો પણ એની રુચિ પરમાં છે, એટલે એકાગ્રતા પરમાં છે. એટલે તમે બોલો છો કે મિકેનિકલ ક્રમ થઈ જાય છે. So don't think, means you don't need to ask me, it only means કે રુચિ નથી. કારણ કે જ્યાં રુચિ ત્યાં લીનતા, જ્યાં રુચિ ત્યાં લીનતા, અને જ્યાં રુચિ હોય ત્યાં ઓટોમેટિકલી તમને રુચિ અનુયાયી વીર્યના સિદ્ધાંત અનુસાર લીનતા દેખાશે. તમને લીનતા ન આવડતી હોય તો રુચિ વધારો, રુચિ ન થતી હોય તો સમજણ. સી, આપણો બધાનો પ્રોબ્લેમ ઇઝ નોટ લેક ઓફ નોલેજ. Who has come here for knowledge is an idiot. You have enough knowledge. You have come here to get inspired to implement it. Very simple. હવે આટલા વર્ષોના સત્સંગ પછી આ બધા દ્રષ્ટાંતો સાંભળવા નથી આવ્યા તમે, કે આત્માનું જરા સ્વરૂપ તો સમજીએ. એના માટે ને બધું જ ખબર, પણ તો બી પૂર્વ સંસ્કાર વશ પ્રવૃત્તિમાં સંસ્કાર વશ થઈ જવાય અને આ જાગૃતિ ચૂકે. સો યુ હેવ કમ હિયર ટુ ગેટ ઇન્સ્પાયર્ડ, નોટ ટુ લર્ન એનીથિંગ ન્યૂ. સો ડોન્ટ કમ ફોર દેટ. એટલે હું કયો પત્ર લેવાનું તમે ઉત્સુકતા જ નહીં રાખતા, because you don't have to judge me or you don't have to judge the પત્ર, કે આ પત્ર કેટલો સારો છે, કે જોઈએ ભાઈ રાકેશભાઈ કેવું બોલે છે, કોઈ દિવસ સાંભળા નથી, લાવ એક વખત ક્યુરિયોસિટીથી, બહુ બધા કહે છે તો લાવ જોઈ આવીએ, એકવાર જઈ આવીએ. ડોન્ટ વેસ્ટ યોર 2 hours in judging me. You won't experience any transformation. You are wasting your 2 hours. રાકેશભાઈ સારા નીકળ્યા તો બી 2 કલાક વેસ્ટ થઈ ગયા. You got nothing for yourself. ખોટા નીકળ્યા તો બી વેસ્ટ થઈ ગયા. Focus only on yourself and your transformation. અશુભ કાર્યમાં પણ નિજરા કરે જ્ઞાન. ચલો ધ્યાન સમાધિ કરે નિજરા થાય તો આપણે કબૂલ, પણ અશુભ ભરત બાહુબલી, વેન્યુ યુદ્ધનું મેદાન, ક્રિયા હાથી પર બેઠા છે અને બાણ છોડે છે એકબીજા. પરિણામ કર્મની નિજરા. યુદ્ધની ક્રિયા છે અને ક્રોધનું પરિણામ બી છે. એવું નથી કે આમ એ છે ક્રોધનું પરિણામ બી. આપણે કથા એમની વાંચે તો આમ કરી લઉં તેમ કરી લઉં એવું ક્રોધનું પરિણામ પણ છે. તો શેની નિર્જરા?
જો જ્ઞાનીઓએ ચરિત્ર લખ્યા હોય તો એમાં શ્રદ્ધા જ્ઞાનની શું સ્થિતિ છે, પરિણામોની શું સ્થિતિ છે અને શરીરની શું સ્થિતિ છે, એમ છૂટા પાડીને આખું ચરિત્ર લખે. શ્રદ્ધા જ્ઞાનમાં આ ઉદય છે. ઉદયમાં જેટલી લીનતા થઈ જાય છે એટલો રાગ દ્વેષ આદિ પરિણામ છે. આ પરિણામ એ મારો સ્વભાવ નથી. આ પરિણામ જેટલો હું છું નહીં. આ પરિણામ જેટલો હું નથી. હું તો ત્રિકાલી શુદ્ધ નિજ તત્વ છું. આજે 2 મિનિટ ક્રોધ આવ્યો તે બી નથી અને 2 મિનિટ જો ઉલ્લાસ આવ્યો તે પણ હું નથી. હું તો ત્રિકાલી નિજ શુદ્ધ તત્વ. એ સ્વભાવની દ્રષ્ટિ જતી નથી કોઈ બી પ્રવૃત્તિમાં. એટલે જ્ઞાનીઓ કે છે ભરત બાહુબલી બંને સમ્યક દ્રષ્ટિ હતું. યુદ્ધના મેદાનમાં કોઈક સમ્યક દ્રષ્ટિ બિચારો આઈસ્ક્રીમ ખાય તો તમે ધોઈ નાખો એને. જો હાથી પર ચડીને લડાઈ કરતો હોય તો તમે એનું શું નિંદા કરી નાખો. સારું બધું પુસ્તકોમાં છે એટલે સારું. કોઈ સમ્યક દ્રષ્ટિની જાન જતી હોય તો તમે વંદન કરશો, ગૌલી કાઢશો. સમ્યક દ્રષ્ટિ જીવ છે, ન્યોછાવર કરી દેવાનું જીવન. નેમનાથ ભગવાનની જાન ચાલે ને તમે ગૌલી કાઢો કે તમને પહેલો વિકલ્પ આવે કે ચાલો વૈરાગ્ય છે, જ્ઞાન છે અને પરણવા નીકળ્યા છે. જ્ઞાનીની વાત જ્ઞાની પાસે જ સાંભળો. જો તત્વ દ્રષ્ટિ સાધવી હોય તો. જ્ઞાનીઓ કહે છે કે શ્રદ્ધા જ્ઞાનની અપેક્ષાએ ભરત બાહુબલી અહિંસક હતા. ચારિત્રની અપેક્ષાએ હિંસા કરી હતી, પરિણામ પલટાયા અને પછી આગળની જે ઘટના બની હતી. શ્રદ્ધા જ્ઞાનની અપેક્ષાએ અહિંસક. સમ્યક દ્રષ્ટિ હતા, અવિરતી સમ્યક દ્રષ્ટિ હતા. હજી એટલી વિશુદ્ધિ થઈ નથી. અવિરતી સમ્યક દ્રષ્ટિ હતી. એની સામે બીજા મિથ્યા દ્રષ્ટિ મુનિ હતા જે કાયોત્સર્ગ કરે છે અને આજે આયંબિલ છે. પારનું નથી, આયંબિલ છે. જ્ઞાની કહે છે કે પહેલા જે કાયોત્સર્ગમાં ઉભ્યા છે એ બંધ માર્ગમાં છે, એનો મોક્ષ માર્ગમાં પ્રવેશ પણ નથી. અને આ અવિરતી સમ્યક દ્રષ્ટિનો મોક્ષ માર્ગમાં પ્રવેશ તો થયો છે અને અલ્પકાલમાં મોક્ષે જવાનો. વેરી ડિફિકલ્ટ, વેરી ડિફિકલ્ટ. પણ નોબડી કેન ચેલેન્જ ધીસ. કારણ કે ચોથું ગુણસ્થાનક ચોથે છે અને પહેલું ગુણસ્થાનક પહેલે છે. પહેલા ગુણસ્થાનકે ગમે તે ડ્રેસ હોય તો બી તું પહેલે છે. ચોથા ગુણસ્થાનકે તું ગમે તે ડ્રેસમાં હોય તું ચોથે છે. નો સંપ્રદાય વિલ ચેલેન્જ ધીસ. બિકોઝ સંકિત સમ્યક દ્રષ્ટિ એ પણ અવિરતી સમ્યક દ્રષ્ટિ ને જો ચોથે મૂક્યા છે તો એ બધા જ ફિરકાઓ એને ચોથે જ માને છે અને મિથ્યા દ્રષ્ટિને પહેલે જ માને છે. છઠ્ઠા ગુણ સ્થાનકે મુનિને મૂકીને મુનિના સ્વરૂપમાં જે બી ભેદ હોય, અત્યારે મને એની જરૂર જ નથી. જે અભેદ છે તેવાને જ હું રાખું છું. અવિરતી સમ્યક દ્રષ્ટિ છે. જ્ઞાનીની દ્રષ્ટિએ સમ્યક દર્શન જો, અવિરતી નહીં જો, એટલે એને ચોથે મૂક્યા. આપણને શું જોવું હોય છે? વીરતીમાં છે કે અવિરતીમાં છે? આપણને એ જોવું છે. અને જ્ઞાનીઓએ જેને 14 ગુણસ્થાનક સમજાવ્યા એને ભાર આપ્યો સમ્યક દર્શન ઉપર. એટલે આને અવિરતી વાલાને -1 કહેવું જોઈએ. કારણ કે પેલો મિથ્યા દ્રષ્ટિ પણ સાધુ તો છે ને. પણ જ્ઞાનીની દ્રષ્ટિએ બંધના જે 5 કારણો છે, મિથ્યાત્વ, અવિરતિ, પ્રમાદ, કષાય, યોગ, આ જાય પછી જ આ જાય.
આ ચાલ્યું ગયું છે પણ આ બાકી છે એમ ન હોય. આ જાય પછી જ આ જાય. આ નથી ગયું તો આ નથી. તો શું કાયોત્સર્ગ એનો ફેલ? એનું આયમ બિલ ફેલ? નોટ એટ ઓલ. એને ઘણો શુભ બંધ થશે, પણ એ બંધ માર્ગમાં છે. એને હજી બંધ માર્ગનો એક પણ દ્વાર બંધ નથી કર્યો. મિથ્યાત્વનો લોપ નથી કર્યો. આ શાસ્ત્રની જ વાત છે, પણ સ્ટ્રાઇક થયું નથી. કારણ કે વી વોન્ટ ટુ સી સમથિંગ. પેલું સમ્યક દર્શનની વેલ્યુ નથી. એ તો આવા મહાપુરુષોએ સમ્યક દર્શનની બલિયારી સમજાવી. અવીતી સમ્યક દ્રષ્ટિ હાથી પર છે, યુદ્ધ કરે છે, છતાં મોક્ષ માર્ગમાં છે. બીકોઝ ઓફ સમ્યક દર્શન. પૂર્ણતા નથી, પણ મોક્ષ માર્ગમાં પ્રવેશ થઈ ગયો છે. રાજપાટ છોડ્યા છે, ચામડા ઉતારી દે તો પણ જેને આંખનો ખૂનો લાલ થતો નથી, એટલે કે થોડો બી ગુસ્સો નથી આવતો, એટલો બિચારો શાંત છે. પણ મિથ્યા દ્રષ્ટિ છે. આખી વાત આ સમજવી પડશે. જો કે સમયસાર શીખવાડશે, પણ હજી સ્વયંભૂની મારી નૌકા નૈયા પાર થાય પછી સમયસારનું ટેન્શન કરીશું. આ એક સરખું પાર થઈ જાય એકવાર. અભિપ્રાય, પરિણામ, પ્રવૃત્તિ. તમને ઇન્ટરેસ્ટ ખાલી પ્રવૃત્તિમાં છે. જ્ઞાનીની દ્રષ્ટિ, જ્ઞાનીની ઇન્ટરેસ્ટ અભિપ્રાય. એક બાપ હતો, બગીચો સંભાળતો હતો. 9:30 વાગે સુધી બગીચો સંભાળતો હતો. બરાબર એની માવજત કરતો હતો. વૃક્ષ, છોડ, એના પાંદડા, ફળ, ફૂલ બધું સરસ રીતે. એને 15-20 દિવસ માટે બહારગામ જવું છે. પણ હવે આ બગીચાનું કોણ ધ્યાન રાખે? એનો છોકરો લંડન ભણતો હતો, તો 20 દિવસ માટે આવ્યો. તો એને બાપે કીધું કે જો તું આ સંભાળ રાખવાનો હોય તો હું મારે જે કામ પતાવવાનું છે તો હું જઈ આવું. તો કે ચોક્કસ હું સંભાળીશ. કે બરાબર સંભાળશે, બરાબર સંભાળ. પેલા એટલું બરાબર સંભાળ્યું, સવાર ઉઠે ત્યાંથી આખા બગીચાના દરેક વૃક્ષના એક પાંદડા ઉપર સ્પ્રે કરીને એને લૂછે, તાજા રહે એના માટે. 15 દિવસ થયા, એમાં કેટલાક પાંદડા પીલા થવા લાગ્યા અને કેટલાક પાંદડા ખરવા લાગ્યા. અને પેલો બિચારો સવારથી રાત બધાને આમ બરાબર નેપકિનથી લૂછે. બાપ આવીને જોયે કે અડધો બગીચો ખલાસ થઈ ગયો. તો કે અલ્યા તે બધું ધ્યાન રાખ્યું, પણ તે મૂળમાં જ પાણી ન નાખ્યું. તે તારી પ્રવૃત્તિ બહુ બદલી. પ્રવૃત્તિ બી નહીં, પેલા તો ડ્રેસ જ બદલી નાખ્યો, આ નામ જ બદલી નાખીને કામ પતી ગયું તારું. પછી થોડી ઘણી પ્રવૃત્તિઓ બદલી, થોડા ઘણા પરિણામો પણ બદલ્યા, પણ મૂળમાં તે અભિપ્રાય જ બદલ્યો નહીં. એટલે મિથ્યા દ્રષ્ટિ જીવ વ્રત નિયમ કરે છે તો પણ એ શુભ ભાવમાં એકત્વ થઈ જાય. આ શુભ ભાવ તે હું નહીં, એ સમ્યક દર્શન છે. આટલો હું નથી, હું તો ત્રિકાળી શુદ્ધ નિજ તત્વ છું. એના વિસ્મરણમાં અને આ શુભ ભાવમાં હરખાઈ જાય, એકત્વ કરી લે. એટલે એ હોવા છતાં પણ, અને શુભ જ ભાવ છે એટલે શુભ જ બંધ થશે, અશુભ નહીં થાય. ભલે મિથ્યા દ્રષ્ટિ છે, પણ શુભ ભાવ છે તો શુભ જ બંધ થશે, પણ બંધ માર્ગમાં છે. હજી એક પણ બંધ કારણનો લોપ થયો નથી. જ્યારે પેલા અવિરતિ હોવા છતાં મોટું એવું મિથ્યાત્વનું કારણ ગયું છે. આમાં બિલકુલ વીરતીને નીચે કરવાનો ભાવ નથી, પણ અભિપ્રાયને મજબૂત કરવાની મુખ્યતા આપણા ગુણસ્થાનક ક્રમ આપણે સમજાવે.
સમ્યક દર્શન બહુ દુર્લભ છે. સમ્યક દર્શનની જ બલિહારી છે. સમ્યક દર્શન એટલે સિદ્ધની માંડવી. તમે સમ્યક દર્શન થવું એટલે તમે સિદ્ધના સુખની એક સેમ્પલ ચાખી લીધું. સંસારની વંજારથી છૂટો પડી ગયો. ક્યાં અનંત ભવ અને ક્યાં 15 ભવ. અનંત ભવની સામે 15 ભવ. તમે વિચાર કરો કે અનંતમાંથી 15 લાવવામાં વધારે મહેનત હોય કે 15માંથી 1 લાવવામાં વધારે મહેનત. કોમન સેન્સ છે, એમાં શું જવાબ આપવાનો હોય. એટલે સૌથી વધારે તમારી મહેનત સમ્યક દર્શન પ્રાપ્ત કરવામાં લાગવાની. સમ્યક ચારિત્ર માટે એટલી તકલીફ નહીં પડે. એટલે કેમ થતું નથી એમ નહીં કરતો. અનંતમાંથી ઘણું ઓછું થયું છે, પણ હજી 15 સુધી નથી આવ્યું એટલે તમને નથી થયું સમ્યક દર્શન. મહેનત ચાલુ છે. જ્ઞાની શું મહિમા કરે. સમ્યક દ્રષ્ટિ બલદ ની ખરી જે વિષ્ટા ઉપર પડે એ વિષ્ટાને પણ ધન્ય છે. આ શું વાત. સમ્યક દ્રષ્ટિ મનુષ્ય ન બોલ્યા, સમ્યક દ્રષ્ટિ દેવ ન બોલ્યા. એક તો સમ્યક દ્રષ્ટિ તિર્યંશ લીધો બલદ. એ બલદનું પણ ચાલો મસ્તક વગેરે ઉત્તમ અંગ કહેવાય, આ તો અધમ અંગ કહેવાય. એની ખરી પગ, ખરી એટલે તો કેવો અધમ અંગ કહેવાય. આપણે જો કોઈનો હાથ અડાડી દે તો સોરી ન કહીએ, પણ કોઈને પગ લાગી જાય તો તરત સોરી કહીએ. આમ તો બંને તારા અંગ જ છે, અને માથું તો જાણી જોઈને જ ભટકાવીએ. તો સમ્યક દ્રષ્ટિ બલદની ખરી જે વિષ્ટા ઉપર પડે. આરસ ઉપર પડે તો હજી બી સમજાય, અને પછી જે વિષ્ટા જોવા લાયક નહીં, સૂંઘવા લાયક નહીં, સ્પર્શવા લાયક નહીં એવી વિષ્ટા, એ વિષ્ટાને પણ ધન્ય છે. તો એ કંઈક અડેને પ્રસાદ થઈ જાય એમાં કશી અંધશ્રદ્ધા નથી. આ શાસ્ત્ર વચન જ છે. કેટલો મહિમા ગાયો, કેટલો મહિમા. ચર્મચક્ષુ, અંતરચક્ષુ. ચર્મચક્ષુથી જ્ઞાનીને જોશો તો બહુ સામ્ય દેખાશે. સેમનેસ બિટવીન યુ એન્ડ હિમ. ચામડાની આંખથી જોશો તો, ચર્મચક્ષુથી જોશો બહુ સામ્ય દેખાશે. એમ જ લાગશે કે આપણે બંને એક જ કિનારે છે. સો મચ ઓનલી 2% is not there. બાકી 98 we are same. Even I can speak like this, even you can speak like this, even I can do like this, even I can wear like this, even I am doing this. એક 2% બસ એક આત્મલક્ષ નથી જે તમને છે, બાકી બધું જ લગભગ સેમ. એમાં બી આવા વ્યવસાય આદિ પ્રસંગમાં જોઈએ, વ્યવહાર પ્રસંગમાં જોઈએ, શિષ્યની સમસ્યામાં અંગત રસ લેતા જોઈએ. આપણે લાગે સેમ, મને પણ જે ગમતા હોય છે એનામાં હું ઊંડો જાઉં છું, અને નાની પણ જાય છે, બધું સેમ જ છે. અંતરચક્ષુથી જુઓ તો તમને લાગે હું આ કિનારે છું, તેઓ પેલા કિનારે છે, એટલો ફેર છે. એમના આત્મપ્રદેશમાં જે અપૂર્વ ઘટના ઘટી એની તો કલ્પના સુદ્ધા હું કરી શકતો નથી. સદગુરુ મારું વર્તમાન નથી, સદગુરુ મારું ભવિષ્ય છે. સામાન્યપણે લોકો મંદિર જોઈને માથું નમાવે, મસ્તક નમાવે. આત્માથી જીવને જ્યાં મસ્તક નમાવવાનું મન થાય એ મંદિર છે. ગુણના ભંડાર એવા કોઈ સત્પુરુષને જોઈને આત્માર્થીને મસ્તક નમાવવાનું મન થાય. જંગમ તીર્થ કીધું છે. એક જણે પૂછ્યું કે ધરમપુર તીર્થ લખ્યું છે ને,
તો કે તીર્થ માટે એવી એક એવું માનવામાં આવે છે કે જસ્ટ બિકોઝ ઓફ ધ સાઇઝ ઓફ ધ ટેમ્પલ ઇટ ડઝ નોટ બીકમ અ તીર્થ. ઇફ ઇટ હેઝ બીન ધેર સિન્સ 100 years, 100 વર્ષથી એ પૂજાતું હોય તો તીર્થ શબ્દ આપે, ને તો દેરાસર કહેવાય. તીર્થ શબ્દ માટે તો કે આ તો તમારું 2 વર્ષ, કેટલા વર્ષ થયા? હા, 1.5 વર્ષ થયું. કઈ રીતે ધરમપુર તીર્થ? મેં કીધું જો જ્યાં જ્યાં સંત ચરણ પડે જંગમ તીર્થ એ રક્ષણ મમ મસ્તક ચડે. જેના કારણે આ ભૂમિને તીર્થ ભૂમિ કહીએ છીએ એ પુરુષને 100 વર્ષ થઈ ગયા. અને આત્મસિદ્ધિ શાસ્ત્ર તો કે પ્રત્યક્ષ સદગુરુ સમ નહીં, પરોક્ષ જીનો ઉપકાર. કે તું આ તીર્થને જરાક પણ આ તીર્થ કરતા મહિમા વધારે આપ્યો, થ્રોન આઉટ ઓફ ઇન્ટ્રોડક્શન, ઉપોદઘાતની બાદ, આત્મસિદ્ધિના ઉપોદઘાતની બાદ. તો આઈ એમ સોરી જો આવેશ આવી ગયો હોય. તું ઉપોદઘાત, તો સિદ્ધિ તરફ તો વાત જ નહીં કર, તું ઉપોદઘાતની બહાર છે. તું 11મી ગાથા સુધી પહોંચ્યો નથી. કોઈને કહેતો નહીં મને આત્મસિદ્ધિ આવડે છે, એમ કે છે 10મી સુધી મોઢે થઈ છે, હજી 11મીનું ભાન નથી. પ્રત્યેક સદગુરુ સમ નહીં, સમ છે બી બોલી શકતે. પ્રત્યેક સદગુરુ સમ છે પરોક્ષ જીન, અથવા પરોક્ષ જીન પ્રત્યક્ષ સદગુરુ સમ છે, એવી રીતે સમ નહીં પરોક્ષ જીન ઉપકાર. આ મહિમા વધુ ન હોય ત્યાં સુધી આગળની વાત નહીં કરતો, કારણ કે એમ એટલે એ ગાથા વાંચી. આ જ બધું અટપટું છે ને, આ જ બધું અટપટું છે શ્રીમદ વાલામાં. શ્રીમદ વાલામાં આ જ બધું અટપટું છે. સાધુમાં કે શ્રાવકમાં સમ્યક દર્શન જોવાની વાત કરે છે, વીરતી જોવાની વાત નથી કરતા. તીર્થંકર કરતા ગુરુને જોઈને એ લોકોના હરખ વધારે આવે છે. એવું નથી. તીર્થંકરને તમે પ્રત્યક્ષ લાવો એટલો જ હરખ કરશો. પ્રત્યક્ષ લાવો. આવી દશા કઈ રીતે પ્રાપ્ત કરવી? છેલ્લી 15 મિનિટ આવી દશા કઈ રીતે પ્રાપ્ત કરવી? અહીંયાથી એકચ્યુઅલી શરૂ થવાનું હતું. ભાઈ સિમ્પલ એઝ ધેટ. જે ગુરુ કરે તે તારે કરવાનું, તો એવી દશા પ્રાપ્ત થાય. આ તદ્દન ખોટી વાત છે. તમને વહેલું પતાવવું છે એટલે તાળી પાડી દીધું તમે. સોરી, 10 થશે. આ સાવ સામાન્ય કથન છે, ઉપલક કથન છે, વ્યવહાર કથન છે. એ પ્રમાણે તમે કરશો તો તમને વિપરીત પરિણામોનો અનુભવ થશે. ગુરુ જે કરે તે તું કરે તો તું મરશે. ગુરુ જે કહે તે તું કરે તો ગુરુ જે કરે એ તું કરવા લાગશે ને કોઈ વાર તું દંભી બની જશે, શિથિલ બની જશે, આગ્રહી બની જશે, અનેક દૂષણો આવી છે. સિમ્પલ એક્ઝામ્પલ, ચાલો સદગુરુ છે એ નગ્ન અવસ્થામાં છે, લજ્જા પરિષદ જીત્યો છે, વિકારને જીત્યો છે, દેહ ભાવ રહ્યો નથી, નિર્દોષતા વર્તે છે, નિસ્પૃહ છે. એટલે એને નગ્ન રાખો કે કપડાં પહેરાવો એના માટે પણ નિસ્પૃહ છે. તું કર. તારી યોગ્યતા વિના મારા ગુરુ આમ કરે છે એટલે હું બી આમ કરું. તું દાંભિક બનશે, શિથિલ બનશે,
આગ્રહી બનશે, અનેક દૂષણો તારામાં આવશે. જો એક ચીજ સ્પષ્ટ સમજી લો, કૃપા સાપેક્ષ છે, વિતરાગતા નિરપેક્ષ છે. વિતરાગતા માટે બીજા કોઈની જરૂર નથી, પણ મારે કરુણા કરવી હોય તો બીજો હોવો જોઈએ. સાપેક્ષ છે. સિમ્પલ એઝ ધ્યાન અને ભાષણ, પ્રવચન. પ્રવચન તમે લોકો આવો નહીં તો હું કરું ક્યાં પ્રવચન? પણ ધ્યાન કરવા માટે આઈ ડોન્ટ નીડ એની. આ બહુ સમજવા જેવી છે કે કૃત્ય સહજ છે, વક્તવ્ય ખાસ છે. આઈ એક્સપ્લેન. વક્તવ્ય બે પ્રકારના હોય છે. એક જનરલ, જેને કહેવાય ઉપદેશ. એક પર્સનલ, જેને કહેવાય આદેશ. તને જોઈને, તારું નિદાન કરીને, ડાયગ્નોસિસ કરીને તને જે કહેવામાં આવે એ આદેશ. એક ગુરુજી એક શિષ્યને કંઈક આદેશ આપતા હતા, પર્સનલાઇઝડ ઉપદેશ. સરસ બધી વાતો થતી હતી, તો આજુબાજુ જે થોડા ઊભા છે આવી ગયા. ગુરુએ ઠપકો આપ્યો, ઉપદેશ ચાલતો હોય તો ભેગા થવાય, આદેશ અપાતો હોય અને ભેગા થાવ તો એ અભિનય છે, આ સાધના છે. કેમ? કારણ કે દર્પણની સામે જે આવે ને એનું મુખ પડે, એનું પ્રતિબિંબ પડે. એ અનુસાર જ્યારે બોલાતું હોય ત્યારે એને આદેશ કહેવાય. એ આદેશ તમે જો કોઈની સાથે શેર બી કરો તો એ નુકસાન છે. આદેશ યુ કેન નોટ શેર, ઉપદેશ યુ કેન. હમણાં આપણે ક્યાં ગયા હતા નિમી? તમે કીધું કે 4 કલાકની પેલું વિધિ ને બધું બોલ્યા હતા કે મંત્ર દે. મેં કીધું શું કરો? તો કે એ અમને શેર. આદેશ વી કેન નોટ શેર. કારણ કે એ આદેશ જો બીજાને ગમી ગયો ને એ કરે તો એના આત્માનું નુકસાન થશે, અને આ આદેશ આ પાલે તો એનું હિત થશે. એટલે બીજા કોઈને અપાતી સલાહનું પણ અનુકરણ ન કરાય. બહુ મહત્વની વાત છે. અનુકરણથી નુકસાન છે. ગુરુ જે કરે તે તું કરે, એ અનુકરણથી નુકસાન છે. તમે શું અનુકરણ કરશો? એમની વર્તમાન દશાનું કે એમની ભૂતકાળની દશા? કારણ કે વર્તમાન દશા એમની જ્ઞાન દશા છે, એમની ભૂતકાળની દશા સાધન દશા હતી. હાઉ ડિસિપ્લિન્ડ હી વોઝ, હાઉ ધીસ એન્ડ નાવ હાઉ સહજ ઇઝ. હવે આમ હોય તો ઠીક ને આમ હોય તો ઠીક. તે વખતે આમ જ કરવાનું છે ને એ સિવાય નો ટુ દેટ 99 એન્ડ યસ કંઈક હતું ને પેપરમાં. કાલે આવવાનું પેપર? કાલે છે. કેટલા માર્કનું છે? 1 માર્ક મળી ગયો. જો આજના સત્સંગમાં આવ્યા 1 માર્ક તો તમને મળે. સો કયું અનુકરણ કરશો તમે? સામાન્યપણે જે દેખાય ને એનું જ અનુકરણ થાય છે. એટલે એમની જ્ઞાન દશા છે, તમારી હજી સાધન દશા બી નથી, પણ તમે જોઈ જોઈને એનું અનુકરણ કરશો. તમે એ નહીં જુઓ કે એમની સાધક અવસ્થામાં શું સ્ટ્રિક્ટનેસ હતી, કેવી એ હતી. તમે સીધા જ સહજ અવસ્થામાં ડ્રોપ થશો. કેવો વ્યવહાર, કેવો નિશ્ચય, કેવો આ. એટલે અનુકરણથી નુકસાન થશે. એક વ્યક્તિ ખૂબ ગુરુના સત્સંગ કરે અને હંમેશા ખ્વાહિશ રાખે, કોઈને હોય તો હાથ ઊંચો કરજો, કે ક્યાંક કોઈ પર્સનલ ટ્રીપમાં લઈ જાય, કોઈ પર્સનલ યાત્રામાં લઈ જાય ને વિશેષ નિકટતાથી એમની ચર્યા જોવા મળે. કોઈની ઈચ્છા હોય તો હાથ ઊંચો કરજો. ઓકે, કોઈ અનાઉન્સમેન્ટ નથી હમણાં, પણ એની એવી ભાવના રહેતી કે નિકટતાથી આમ સત્સંગ ટુ સત્સંગ જુઓ ઇઝ વન થિંગ, પણ આમ ખાતા પીતા જુઓ, ઉઠતા બેસતા જુઓ, નિકટતાથી ચર્યા જોવાનો કંઈક એનો ચાન્સ લાગી ગયો. એક ટ્રીપમાં, એક યાત્રામાં ગુરુજીએ કીધું કે સાથે ચાલ, અને આખો દિવસ સાથે રહેવાનું આવે. નાની નાની સેવા, મોટી સેવા જે બી હોય બધું જ કરવાનું આવે.
તો હમણાં મારા તો બહુ લફડા છે ને, બધું આ ખાવાનું ને 10 વાગે દહીં ખાવાનું ને 3 વાગે સોંદેશ ખાવાનું અને 3 દ્રવ્ય ખાવાના અને પેલું ને આટલી બાળકીના થેપલા ખાવાના અને આટલી જ મગ ખાવાનું, બધું કોઈને હું લેવાનું નથી, બધું મને સમજાવી દઉં, હું જ બધું સંભાળી લઈશ. જ્યાં જાઉં ત્યાં બધાના ઘરે સંદેશ મૂકવાના ફ્રીજમાં, કેવું ખરાબ લાગે. અથવા તો સવારના પહેલા કહેવાનું કે પહેલા ફાળો દૂધ ને પછી સંદેશ બનાવો. મારાથી નહીં થાય એવું બધું, મને જ આપી દેજો, જે થશે થોડું ખાટું થઈ જશે તો ઠીક છે, ખાટું થઈ જશે 3 દિવસ. તો ચાલો ભાઈ, આ ભાઈનો ચાન્સ તો લાગ્યો યાત્રામાં, 4-5 દિવસ રહ્યો. તમારે તમારું નિત્યક્રમ ને બધું તો કરવાનું ને, સેવામાં હોય તો બી, સેવામાં હોય ત્યારે કશું ને, એ તો જે જ્ઞાનીએ એવો આદેશ આપ્યો હોય તો જુદી વાત છે ને, તો એ જે લાસ્ટ આદેશ હોય એ પાલવાનો, તો એ બધું તો કરવાનું. ગુરુજી જુએ છે કે થોડા દિવસથી આ ધ્યાન કરતો નથી, યાત્રામાં આવે, પકડ્યો એક દિવસે કે અલે હું તને ધ્યાન કરતા જોતો નથી, આખો દિવસ જેમ તું મને જોયે તેમ હું તને જોઉં છું. I am not seeing you meditate. એવું છે ને કે સાહેબ, મને એવો ખ્યાલ હતો કે તમે આખો દિવસ આત્મ ધ્યાનમાં જ લીન હો છો. જ્યારે નિકટતાથી તમારી ચર્યા જોઈને તમને ક્યારે બેસતા જ જોયો નથી. એટલે હવે તમે નથી કરતા તો હું બી નથી કરતો. આ એક સહજ પ્રકૃતિ છે, જે તમે જોશો ને એવું તમને કરવાનું મન થશે. આ જ્ઞાન દશા છે, આજ્ઞા સાધન દશાની હતી. તો કે જો ઔષધ વિચાર ધ્યાન, જેને દવા લેવાની હોય તેને ધ્યાન કરવાનું હોય, જે સ્વસ્થ થઈ ગયા હોય એને ધ્યાનની જરૂર નથી, એ સમાધિ ભાવમાં જ હોય. પણ તને સમાધિ વર્તે છે, સહેજે અનુસંધાન વર્તે છે, તો તને જે કીધું આ નથી થવાનું અનુકરણ. મને આંબેલ કરવાની આજ્ઞા આપી ગુરુએ, તો રસ પૂરી ખાય છે. મને જો ભાઈ, જેને હું દેહધારી છું કે કેમ એનો જ ખ્યાલ નથી, એને રસ લોલુપતા વર્તતી નથી. અનફોર્ચ્યુનેટલી એમને નીરસ આહારના વિકલ્પ પણ વર્તતા નથી, કારણ કે એમને આહારના જ વિકલ્પ વર્તતા નથી. એ ખાય છે છતાં ઉપવાસી છે. એ બિચારા આંબેલ કરે ને તો એક સ્ટેપ નીચે આવે. ઉપવાસી છે, આંબેલ કરે. તું આવું જોશે તો તું મરશે, તારે કરવાની, તારે મરી મરીને બી કરવાની. એ ચેક કરવા માટે બી કરવાની કે કેટલી રસ લોલુપતા મને વર્તે છે, ભલે વર્તે, એ ચેક કરવા માટે બી કરવાની. એ જરૂરી છે. જ્યારે મેં પહેલી વાર વાંચ્યું કે પ્રભુ કાવીઠામાં હતા ત્યારે ઝાડ નીચે જઈને 5 માલા ગણતા, તો પહેલા મને આશ્ચર્ય થયું, શેની માલા ગણતા હશે? જેના નામની માલા ગણતા બહુ પાર થવાય, એ કઈ માલા ગણતા હશે? પહેલા તો મને એ આશંકા જાગી. કુશંકા નહીં, આશંકા. મીન્સ આઈ ડોન્ટ અન્ડરસ્ટેન્ડ, આઈ વોન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ. પછી મને બહુ દુઃખ થયું. હે પ્રભુ, અમે કેટલા વક્ર અને જડ જીવો છે. તમારા મૌનથી અમારે આદેશ લઈ લેવાનો હોય, પણ એટલી તો અમારી યોગ્યતા નથી. તમે વાણી યોગ વાપરો છો અને અમને આદેશ કરો છો કે ભાઈ આટલું આટલું કરજો, એ બી અમે નથી કરતા. એટલે હવે તમારે કાયા યોગથી કરીને બતાવવું પડે છે અમને પ્રેરણા આપવા માટે. અમે કેટલા વક્રજડ છે કે હવે તમને કરતા જોયા એટલે હવે અમે બી કરશું, નહીં તો અમને નહીં સૂચે. એટલે કેટલી યોગ્યતા અમારી અલ્પ છે કે અનુકરણથી જ અમારું ગાડું ચાલે છે, મુમુક્ષુતાથી નહીં. સાહેબ, તમે પેલું ડીએનએમાં કંઈક શીખ્યા છો ને, શું ઇન્ટિગ્રિટી કે શું, એટલે શું? હા, એટલે કે જે બોલો એમ જ કરતા હો ને જે કરતા હોય તો બોલો. તો ગુરુનું
વર્તન અને વક્તવ્ય સેમ હોવું જોઈએ ને. મને આંબેલ કરવાનું કે તો એ ભાઈ આંબેલ કરતા હોવા જોઈએ કે કેટલાકને એવો આગ્રહ હોય. પાછો ડૉક્ટર પાસે જાય, ડૉક્ટર કહે કે તમને ડાયાબિટીસ છે એટલે હવે તમે મીઠાઈ નહીં ખાતા, ત્યારે તમે એવી દલીલ નથી કરતા તો પછી તમે કેમ મીઠાઈ ખાઓ છો? મને ના પાડો ત્યારે તમે એવી દલીલ કરો છો. પણ એને ડાયાબિટીસ નથી, એ થોડું નહીં ખાય તો એનું લો થઈ જશે. ત્યાં દલીલ નથી કરતા તો બરાબર, એમને રોગ નથી તો એ ન ખાય, અને મને રોગ છે તો મારે આ ખાવું જોઈએ ને ન ખાવું જોઈએ. ત્યાં જીવ દલીલ કરતો નથી. પણ જ્યારે આ આવે ત્યારે એનો આગ્રહ હોય છે કે આ વાણી એટલે કે વક્તવ્ય અને વર્તન સેમ હોવું જોઈએ. જો વૈદ જે તને દવા આપે છે એ પોતે ખાય, કોઈ વૈદને હાનિ થઈ જાય, અને વૈદ જેમ જીવે છે એમ તું જીવવા લાગે તો તને હાનિ થઈ જાય. બેસ્ટ છે એ જે કહે ને તે કર. એમાં એમની દશા બી સચવાશે ને તારી દશા બી ઊંચી આવે. દરેક સદગુરુ જ્ઞાની હોય છે. હું સદગુરુ જ બોલું છું તો સદગુરુના લક્ષણમાં જ આત્મજ્ઞાન છે. દરેક સદગુરુ જ્ઞાની હોય છે, દરેક જ્ઞાની સદગુરુ નથી. એટલે દરેક જ્ઞાનીની વાણી એ સદગુરુ નથી. તમે એનો સત્સંગ કરવા જાઓ, એ વક્તવ્ય બી આપે, એમાં એની ખુમારી પ્રગટ કરે, એમની જે દશા હોય તે પ્રગટ કરે, એ જે કરતા હોય તે પ્રગટ કરે. તમે પ્રેરણા લઈ શકો, માર્ગદર્શન નહીં લઈ શકો જ્ઞાની પાસે ગયા છતાં, કારણ કે સદગુરુના કેલિબરના જ્ઞાની નથી. એટલે જે બોલે છે એ સુપર્બ છે, પણ કાવ્ય છે. એ તમારામાં ક્રાંતિ નહીં લાવી શકે. ક્રાંતિ તો જ આવે જો એ સદગુરુ રૂપે હોય, જે તમારી ભૂમિકા જોશે, તમારી રુચિ જોશે, તમારા સંજોગો જોશે, તમારા ઉદયો જોશે, તમારા સંસ્કારો જોશે, અને એ પ્રમાણે નિદાન કરીને તમને આજ્ઞા આપશે. નેતા એ પોતાની જ્ઞાન દશા પ્રગટ કરશે, પોતાની અંતરંગ દશા આત્મકુમારી પ્રતિબિંબિત થશે એમની વાણીમાં, વિચ ઇઝ ફેન્ટાસ્ટિક. બટ એક્સેપ્ટ ફોર પ્રેરણા નથિંગ વિલ બી યુઝફુલ ફોર યુ. પ્રેરણા મળશે. અહીંયા પ્રથમ કદમ કઈ રીતે લેવો, પ્રથમ પગલું કેવી રીતે ભરવું, એનું માર્ગદર્શન બહુ મહત્વનું છે. પરિણામ પ્રમાણે આજ્ઞા આપશે. જરાક પરિણામ બદલાશે, આજ્ઞા બી બદલે. જુનેદ નામના સંત હતા, પત્ની હતી, અને મુસ્લિમમાં રિવાજ હોય કે કોઈ પરપુરુષ આવે તો પડદો કરવાનો. એ વખતની વાત છે. પડદા પાછળ ચાલ્યા જવાનો અથવા તો પડદો કરવો એમ બોલે. સિબિલી નામનો એમનો શિષ્ય આવતો હતો ઘરમાં, એટલે એની પત્ની તરત પડદા પાછળ જવાની કોશિશ કરતી હતી, કારણ કે હવે કોઈ આવે છે. જુનેદ કીધું એની બીબી, પડદો કરવાની જરૂર નથી, આ બહુ પવિત્ર પુરુષ છે. એ સિબિલીએ સાંભળ્યું, અને સાંભળતા સાંભળતા એ એન્ટર ધ હાઉસ. જુનેદે કીધું, બીબી પડદા કર. હજી હમણાં તો કીધું, અને ઘરમાં પહેલાં એ બંને સાંભળ્યું હતું. સિબિલીએ કે ગુરુજી, તો કે તું બહુ પવિત્ર પુરુષ છે, પણ જેવું તે આ તારા વખાણ સાંભળ્યા ને, તારામાં અહમભાવ આવે. અહમભાવના કારણે તારામાં પુરુષ ભાવ ઉત્પન્ન થયો. તું અપવિત્ર થઈ ગયો, એટલે મેં મારી પત્નીને તારી નજરથી બચાવી. હવે જે પરિણામ જોઈ જોઈને આજ્ઞા બદલતા હોય, એટલે જે કહે તે કરવું, જે કરે એમાંથી પ્રેરણા લેવી, જે કહે એમાંથી માર્ગદર્શન લેવું, જે કરે એમાંથી પ્રેરણા લેવી કે ઓહો આ મારું ભવિષ્ય તો જુઓ, કેવલ લગભગ ભૂમિકા, મારું ભવિષ્ય તો જુઓ. કરવાનું એમને કીધું હોય કે તારે 20 દોરા બોલવાનો, તો બ્રહ્મ બ્રહ્મ નહીં કરવાનું, તારે 20 દોરા બોલવાનું. અનુપચંદ મલુકચંદ સમાધિ મરણ થયો, હે પ્રભુ 3 વાર બોલતા. તને જે કીધું હોય તે કરશે.
એમને જે બ્રહ્મભાવમાં રહેવું હોય તો બ્રહ્મભાવમાં રહે. તો તારો જીવ ભાવ એવો પ્રગાઢ હોય તો તારા સત્સાધનો અલગ હશે. તને છેલ્લે સુધીનો મેપ બતાવશે. એક છેલ્લી વાત કરીને મૂકી દો, પછી મારે કાલે તો ભાગવાનું છે. એક શિષ્ય, એક સ્ટુડન્ટ રાધર, was trying to solve a mathematical problem, but he just couldn't solve it. He went to his teacher, એના ગુરુ પાસે જાય અને કે મેં બહુ કોશિશ કરી પણ I just can't solve it. એના ટીચરે કીધું, sit beside me, એક ફ્રેશ પેજ લે, પેન લે, મારી બાજુમાં બેસ અને કર. ખબર નહીં શું થયું, આમ વિચાર સૂચતા ગયા અને આમ સ્ટેપ્સ આવતા ગયા અને ઇટ ગોટ સોલ્વ. એકદમ હર્ષમાં બોલ્યા, ગુરુજી તમે હતા ને એટલે સોલ્વ થયું. ગુરુજી બી એકદમ હર્ષમાં આવ્યું, પણ સોલ્વ તો તે કર્યું ને. જો આ બરાબર સાંભળો આ દ્રષ્ટાંત. મેં કીધું ગુરુજી તમે હતા એટલે સોલ્વ થયું, ને તો કેટલી મહેનત કરી પણ ના થયું. તમે હતા તો સોલ્વ. અને ગુરુજીએ કીધું હું તો કઈ બોલ્યો જ નથી, સોલ્વ તો તે કર્યું. જો આ જગ્યાએ જરાક ઉતાવળ કરી હોત ગુરુએ, ફોર અ ટીચર ઇટ વોઝ લાઈક you would say, get a paper and that કહીને સોલ્વ કરી શકતે. You could have જરાક ઉતાવળ કરી હોત તો આ એની કલા બનતે નહીં. આ એક શુષ્ક માહિતી બનીને એના મનમાં રહેતે. આ આખું મેથેમેટિકલ જ્ઞાન એટલું ઊંડું જતે નહીં. બીજી વખત પાછા પ્રોબ્લેમ વખતે એને ગુરુ પાસે આવવું જ પડતે, પણ કામ જલ્દી પતે જો ફટાફટ ગુરુએ સોલ્વ કર્યું. Guru never likes to answer your questions. Try to understand that. હા, પણ સાવ એકલો હોય તો નિરાશ થઈ જાય. એક જ અટેમ્પમાં ના આવડે નિરાશ થઈ જાય. એને હૂંફ પણ જોઈએ, એને ટેકો બી જોઈએ, એને કોઈ એને ચાહે છે અને એની બાજુમાં બેસવા તૈયાર છે એવો પ્રેમ બી જોઈએ, અને એ પાછો સાક્ષી રૂપે બેઠેલો હોવો જોઈએ. તો ફટફટ સોલ્વ કર્યા કરે તો બી નહીં થાય. ગુરુ લાઇક્સ તમારી નજરે જોતા શીખો. તમારું આમ મન એનું વિવેચન કરતા શીખે. તમારા દિલનો નિર્ણય હોવો જોઈએ. ડોન્ટ આસ્ક ફોર ઇન્સ્ટ્રક્શન્સ ઓર આજ્ઞા. ઇટ વિલ ઓલવેઝ કીપ યુ રિટાર્ડેડ. તમારા દિલનો નિર્ણય જોઈએ. તમારું દિલ માંગે આમ જ હોય. બરાબર છે ને ગુરુજી? ગુરુજી કહે છે પરફેક્ટ. શું જોડી જામે પછી. પહેલા વ્યવહારથી સ્ટાર્ટ થાય, પછી ઊંડા પરમાર્થથી સ્ટાર્ટ થાય. એમ કરતા કરતા બંને સેમ તેઓએ સંમત કરેલું. સો યુ થિંક ધ વર્ડ આજ્ઞા ઇઝ અ વેરી ગુડ વર્ડ. ઇટ ઓનલી શોઝ યુ આર ટુ લો. The right word is vivek. That is what your guru expects. અંધની લાકડી નથી બનવી, અંધની દ્રષ્ટિ બનવી છે. અને એના માટે તમારે દ્રષ્ટિને એક્સપેરિમેન્ટ કરવું. ગુરુજી શું કરવાનું આમાં? This is not the way. He likes you see with your eyes. You solve it with your mind. Your heart should be convinced. You take your paper and solve the problem in my presence. This is what we want. So Guru never likes to answer your questions. It is very, very easy for him to answer. But he realizes આ વિચારવાની આલસ છે અને જવાબદારીમાંથી છટકવાની વૃત્તિ છે. જવાબદારીમાંથી ગુરુજી કહી દે ને વાત પતી જાય, આમ કરું કે આમ કરું. તારા દિલનો નિર્ણય જોઈએ, તારા મનનું વિવેચન જોઈએ, તારી આંખે જોયેલું હોવું જોઈએ. Don't ask Guru what will happen. You should be far-sighted. You understand? So Guru does not like to answer when he can answer. પણ એ તમારી લાકડી બનશે ને, તમે ગમે ત્યારે એ લાકડી ખોવાઈ જશે તમારી, તો શું કરશો?
તમારી લાકડી હોય, લાકડી અવેલેબલ નહીં હોય ત્યારે તમે પાછા આંધળા બની જશો. પણ એ જો તમારી દ્રષ્ટિ બની જાય તો કામ થઈ જાય છે. એક તો એ સતત તમારી સાથે જ રહે. તે તો પ્રભુએ ઓકે આઈ નીડ ટુ એન્ડ ઇટ. બટ કેરીની સિઝન છે એટલે મને યાદ આવી ગયું. કેરી, આંબો, એક કેરીનું ઝાડ છે, ડાલ ઉપર ઘણી બધી કેરીઓ છે, છૂટી છૂટી છે. એક કેરી અહીંયા છે, એક કેરી અહીંયા છે, એક કેરી અહીંયા છે, કેરીની ડાલ. પછી તમે એક કેરીને તોડો અને એક ટોકરીમાં, કરંડિયામાં, હવે તો બોક્સમાં તમે મૂકો, બહુ બાજુમાં મૂકો, તો પણ એને બાહ્ય સ્પર્શ મળવા છતાં એ બિચારી એકલી છે, કેરી મૂંગી છે અને બે વચ્ચે સંબંધ નથી. એ જ્યારે ઝાડ પર દૂર બી હતી ને તો બી એ આંબાનો જીવન રસ ડાળીઓ દ્વારા કેરીઓ સુધી પહોંચતો, એક કેરીનો પ્રેમ સંદેશ બીજી કેરીને પહોંચતો, અને છે તો દૂર, પણ ત્યાંથી ડિસ્કનેક્ટ થઈને બહુ પાસે આવી તો પણ ઓલ ધ કનેક્શન ઇઝ લોસ્ટ. અંતરસ્પર્શ જોઈએ, ગુરુનો અંતરસ્પર્શ. બહારની પ્રોક્ઝિમિટી, બહારની નિકટતા માટે બહુ ફાંફા નહીં મારો. અંદરનું કનેક્શન, દેટ ઇનર ટચ, એ ઇનર ટચ મળે પછી આમ બહુ દૂર હોય તો બી આનો પ્રેમ સંદેશ આને પહોંચે, આનો પ્રેમ સંદેશ આને પહોંચે. કનેક્શન ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ. આવા ઉપકારી ગુરુની ભક્તિના અવલંબને શુદ્ધાત્માનો લક્ષ્ય થાય, જીવન સમાધિપૂર્વક વીતે અને દેહ ત્યાગનો અવસર આવે તો પણ એ સમાધિ અખંડિત રહે, એવું સમાધિ મરણ સૌને પ્રાપ્ત થાવ એ મંગલ ભાવના સાથે. આધિ વ્યાધિ ઉપાધિમાં હવે ઉપયોગ અટકેના, આત્મદ્રષ્ટિ મજબૂત થાય, આત્મભાવમાં રહેવાય, રત્નત્રયના શરણે રહેવાય, સમાધિ મરણ પમાય, સમાધિ સાધન રાજ તારું નામ. દેહને માત્ર જાણનારો છું, સંયોગ વિયોગ જોનારો છું, આપે આવી દ્રષ્ટિ દીધી, ઉપદેશ આદેશ અપેક્ષા કીધી, મારી ભક્તિ પણ હવે એ જ વિવેક ગુણ મુજમાં ખેલાવું, નિજ સ્વભાવે લીન થાઉં, અંતર સ્પર્શ ગુરુનો પામું, સમાધિ સાધન રાજ તારું નામ, સમાધિ સાધન રાજ તારું નામ. પાડુ પરમેશ્વરાય ધર્મ શિરોમણિ યુગ પુરુષાય, ગુણધર ગણધર સદગુરુરાય, જયવંત વર્તો તરણ તારણાય, જય હો જય હો જય હો જય હો. પરમ કૃપાળુ પરમેશ્વરાય ધર્મ શિરોમણિ યુગ પુરુષાય, ગુણધર ગણધર સદગુરુરાય, જયવંત વર્તો તરણ તારણાય, જય હો જય હો જય હો જય હો.
प्रज्ञ छो निशब्द द्रष्टा, अहो अहो प्रभु चैतन्य चेष्टा। प्रिय छो पूज्य आप अमारा, जगना अवलंबन निरालंब ज्ञाता। जय हो जय हो जय हो जय हो। आमी भरेली मुद्रा सुखकर, सहजात स्वरूप स्वामी मनोहर। जन्म मरण फेरा टाड़ो दुख हर, बोधि समाधि दाता हित कर। जय हो जय हो जय हो जय हो। चिंतामणि गुरुराज, आपने पामी सिज्या सो काज। आप छो नैया जे करे भगवान, नित्य नवीन आनंद अपार। जय हो जय हो जय हो जय हो। अपूर्व वाणी परम शुद्ध ज्ञाता, आत्म रामी आनंद कंदा। समदर्शी सदा उदयाथी न्यारा, चित्त वृत्तिया हो चैतन्य कारा। जय हो जय हो जय हो जय हो। प्रेमल करुणानी अखंड धारा, आप छो तत्व लोचन दाता। श्वासों मा समरू भक्त वत्सला, आप श्रीना उपकार अनंता। आप श्रीना उपकार अनंता। अपनी परम भक्ति करशो, आप कृपाथी निज घर मा ठरशो। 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 परम कृपाळु परमेश्वराय, धर्म शिरोमणि युग पुरुषाय। गुरुधर गणधर सद्गुरुराय, जयवंत वर्तोत्तर कारणाय। जय हो जय हो जय हो जय हो। परम कृपाळु परमेश्वराय, धर्म शिरोमणि युग पुरुषाय। गुरुधर गणधर सद्गुरुराय, जयवंत वर्तोत्तर कारणाय। जय हो जय हो जय हो जय हो जय हो जय हो। बोली सद्गुरु देव की जय, परम कृपाळु देव की जय, त्रिलोकनाथ की जय, आज के आनंद की जय। ओम। મિત્રો, જ્ઞાની ભગવંતોની અદ્ભુત આત્મદશાના ગુણગ્રામ ગાઈ પૂજ્ય ગુરુદેવશ્રી હવે પ્રસ્થાન કરશે ગુજરાત ધર્મયાત્રા પર। તારીખ 9મી એપ્રિલને રવિવારથી તારીખ 18મી એપ્રિલને મંગળવાર પર્યંત યોજાયેલ આ ધર્મયાત્રા અંતર્ગત પૂજ્ય ગુરુદેવશ્રીના પરમ કલ્યાણકારી વચનામૃત, મુદ્રા અને સત્સમાગમનો ધન્ય લાભ પામશે રાજકોટ, અમદાવાદ તથા વડોદરા। એ સાથે આવતીકાલે મિશનના ઉપક્રમે શ્રી વવાણિયા તીર્થધામમાં પ્રથમવાર યોજાશે ફ્રી મલ્ટી સ્પેશિયાલિટી મેગા મેડિકલ કેમ્પ। પ્રસ્તુત ધર્મયાત્રા દરમિયાન મુમુક્ષુઓને પૂજ્ય ગુરુદેવશ્રીની પ્રભુના પ્રેમમાં રંગી નાખતી પધરામણીઓ, પ્રભુના અચિંત્ય મહિમાવંત બોધની લાગણી કરતા પ્રવચનો તેમજ પ્રભુ સાથે અલૌકિક સંબંધ જોડાવતી પ્રાણ પ્રતિષ્ઠાઓના અનોખા ઉત્સવ ઉજવવાનો લાવો મળશે। આ મહદ લાભ પામી સર્વે જીવોની સાધકતા વૃદ્ધિમાન થાય, સ્વરૂપ વિસ્મરણનું દુઃખ વેદાય અને સમાધિ મરણનું ધ્યેય બંધાય તથા એ સગળા દરમિયાન પૂજ્ય ગુરુદેવશ્રીનું સ્વાસ્થ્ય સર્વ પ્રકારે સકુશળ રહે એ જ પરમ કૃપાળુદેવને પ્રાર્થના। સત્પુરુષોનું યોગ બળ જગતનું કલ્યાણ કર।